नमो मित्रागाय नमो मित्रागाय नमो अरिहंताणं नमो नमो अरिहंताणं सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वज्रायाणं नमो वज्रायाणं नमो लोये सवसाहुणं नमो लोये सवसाहुणं ऐसो पंच नमुक्कारो चौव ऐसो पंच नमुक्कारो तव पावक पणासनो पावक पणासनो मंगलानं च सवेशिं मंगलारम च सवेशिं परमां हवाई मंगलां परमाम हवाई मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय। ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। सत्संग शुरुआत पति करिए जय भरत भाई श्री कवड़ाव से विभूति बेन झील से जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद ओके नो प्रॉब्लम। टू पॉइंट वेरिफिकेशन करियो छे ने एमां ओके ओके जय सच्चिदानंद। सच्चिदानंद धन मद जोबन टकवाना नथी तेनी आखो दाड़ो फिकर। धन मद जोबन टकवाना नथी तेनी आखो दाड़ो पीकर। संजोगो पश्चात वियोगज अवस्तु छे विश्व स्वयंवर। संजोगो पश्चात वियोगज अवस्तु छे विश्व स्वयंवर। मानव भव मां द्वंद्व भरेला स्वभाव रसनो शंभु मेळो। मानव भव मां द्वंद्व भरेला स्वभाव रसनो शंभु मेळो। बुद्धि प्रकाशे रागे द्वेषे भ्रांति रस थी जीव चिटकेलो। बुद्धि प्रकाशे रागे द्वेषे भ्रांति रस थी जीव चिटकेलो। सहु संयोगे शादी करता भावती खेचे छबियों चित। सहु संयोगे शादी करता भावती खेचे छबियों चित। जन्मो वही ज्ञा प्रमाणु दलता नाटक चालो चिर परिचित। जन्मो वही गया प्रमाणु दड़ता नाटक चालो चिर परिचित। संजोगोनी पूर्वे हतो हूँ वियोग पाछड़ रहसे हूँ। संजोगोनी पूर्वे हतो
वियोग पाछड़ रहे से हूँ। लख चौरासी घूमी वड़ता लक्षण बेसे कौन छूहूं। लख चौरासी घूमी वड़ता लक्षण बेसे कौन छूहूं। जेनु छे अस्तित्व त्रिकाले जन्मनी पूर्वे मरण पछीये। जेनु छे अस्तित्व त्रिकाले जन्मनी पूर्वे मरण पछीये। पर पोटानी आरे पारे तेने प्रथम ओळखी लईए। पर पोटानी आरे पारे तेने प्रथम ओळखी लईए। कई कई खोखा माजई बैठो उठता छुटता जूना संबंध। कई कई खोखा माजई बैठो उठता छुटता जूना संबंध। आगू चाल्या स्मशाने बाड़ी घाट कहो व्यापार संबंध। दागू चाल्या स्मशाने बाड़ी घाट कयो व्यापार संबंध। सगुवालू कोई साथे न बड़ियों जेने काजे कीधा प्रपंच। सगुवालू कोई साथ न बड़ियों जेने काजे कीधा प्रपंच। पराया माटे गुच बहु पारी साथे लीधे गुच अनंत। पराया माटे गुच बहु पारी साथे लीधे गुच अनंत। एक परमाणु भेड़ न आवे नामीनो छे नकी नाश। एक परमाणु भेड़ न आवे नामीनो छे नकी नाश। देह दगा छे सगा न किसका अनामी आत्मा छे अविनाश। देह दगा छे सगा न किसका अनामी आत्मा छे अविनाश। नश्वर चीजो नु मूल्यांकन एज छे मिथ्या ताता क्लेश। नश्वर चीजो नु मूल्यांकन एज छे मिथ्या ताता क्लेश। देह नु थाशे भव मूल्यांकन त्यारे टळशे राग ने द्वेष। देह नु थासे अवमूल्यांकन त्यारे टड़से राग ने द्वेष। मन बुद्धि ने चित्त चंचलता आखो दाड़ो गुथे जगत। मन बुद्धि ने चित्त चंचलता आखो दाड़ो गुथे जगत। आरोपित कल्पित सुख काजे संविकल्पे अहम रमंत। आरोपित कल्पित सुख काजे संविकल्पे अहम रमंत।
मन का देह ज्ञानी कृपाती आत्म लक्ष्य मोक्ष मिलन। मन का देह ज्ञानी कृपाती आत्म लक्ष्य मोक्ष मिलन। अहम ठरी गयो निज स्वरूप मा केवल सत्यम ज्ञान अबंध। अहम ठरी गयो निज स्वरूप मा केवल सत्यम ज्ञान अबंध। ज्ञानी पुरुष नो महात्म कत्वा मनुष्य बुद्धि कामन आवे। ज्ञानी पुरुष नो महात्म कथवा मनुष्य बुद्धि कामन आवे। मन वे तर शक्ति ने कृपा बल कवि हृदय बेसी ने लखावे। मन वे तर शक्ति ने कृपा बल कवि हृदय बेसी ने लखावे। दादा भगवान ना असीम जय जयकार हो। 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 धन मद जो बन टकवाना नथी तेनी आँखो दाड़ो फिकर। धन मद जो बन टकवाना नथी तेनी आँखो दाड़ो फिकर। संजोगो पश्चात वियोग अवस्तु छे विश्व स्वयंवर। संजोगो पश्चात वियोग अवस्तु छे विश्व स्वयंवर। दादा भगवान ना असीम जय जयकार हो। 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 जय सच्चिदानंद। जय सच्चिदानंद। शॉर्ट ब्रीफ। आ संसार जे चाली रह्यो छे તેને આધારે ચાલી રહ્યો છે, હું અને મારું, હું અને મારું, હું કરું, હું કરું, હું કરું, એ અજ્ઞાન હોવાને લીધે જ આ સંસાર આપણો ચાલી રહ્યો છે. આની અંદર આપણે જોયું કે કોઈની પાસે ગમે એટલું ધન હોય, જુવાની હોય, કોઈ પ્રકારનો એક સ્પેશિયાલિટી હોય, પણ એ બધી સ્પેશિયાલિટી, ધન આ બધું કાયમનું નથી. આજથી 100 વર્ષ પહેલા જે હતું એ અત્યારે નથી, અને આજથી 20 વર્ષ પછી જે હમણાં છે એમાંથી પણ કાંઈ હશે નહીં, કોઈને ખબર નથી. માટે આ બધું નિરંતર પરિવર્તનશીલ છે, એમાં ક્યાંય પણ ગર્વ લેવા જેવો છે નહીં. દાદા ભગવાન કહે છે કે આની અંદર ખાલી હું કોણ છું એટલું જાણી લે એટલે તારો નિવેડો આવી જશે, પછી કશું કરવાનું રહેશે નહીં. મનુષ્ય જીવનમાં તો આપણે જોઈ રહ્યા છે કે કેવા દ્વંદ્વ બધાની સાથે માથાકૂટ થાય છે, પણ આ જ્ઞાન પ્રાપ્ત થયા પછી હવે આપણને સમજાઈ ગયું કે બધા પોતપોતાના સ્વભાવથી ચાલી રહ્યો છે, માટે હવે ક્યાંય કોઈની સાથે અથડાવા જેવું છે નહીં. આ જે સંજોગ ભેગો થયો છે, આ મન વચન કાયાનો એટલે કે નામધારીનો, એ સંયોગ પણ એક ટાઈમિંગ વાળો છે, મતલબ કે 100 વર્ષનો, 100 થી વધારે વર્ષનો છે નહીં. જયારે આ સંયોગ જ કાયમ નથી તો બાકીના સંયોગ પણ કાયમના નથી. પણ આ સંયોગ જેને લીધે ઉભો છે એ દરઅસલ હું, એ હું કોણ છું, તે આ જ્ઞાન પછી આપણે હવે જાણી ગયા છે, અને હવે એમાં જ નિરંતર રહેવા જેવું
छे, बाकी आ संसार तो घाट वालो संसार छे, लेण देण वालो संसार छे। ज्यां सुधी एक बीजा नी गरज होय छे, एक बीजा ने लाभा लाभ होय छे, त्यां सुधी एक बीजा ने बधा बोलावे छे, पछी कोई कोई ने बोलावतो नथी। डागू जारे आ नामीनो जारे नाश थई जाय छे, त्यारे अर्थी नी अंदर बेसाडीने एने स्मशान घाट सुधी मूकी आवे छे, पण जारे बाळવાનો સમય આવે છે ત્યારે ગમે એવો સંબંધ હોય એની સાથે કોઈ બળતું નથી। માટે આ સંબંધને ઘાટ વાળો સંબંધ, વ્યાપાર વાળો સંબંધ કયો છે, આ જેના માટે આપણે અનંત અનંત પ્રપંચ કીધા, મતલબ કે સંસાર ચલાવવા માટે જે બી કર્યું એના માટે જે ગૂંચ ઊભી કરી એ બીજાના માટે કરી, એટલે કે પારકા માટે કરી, એમાંથી કશું સાથે આવતું નથી। આ ગૂંચ જે લીધી છે રાગ દ્વેષ ક્રોધ માન માયા લોભ, એ જ સાથે નેક્સ્ટ બર્થમાં કેરી ફોરવર્ડ થાય છે, બાકીનું બધું અહીં ને અહીં મૂકીને જવાનું છે। માટે હવે આ બધાની અંદર ક્યાંય પડવા જેવું છે નહીં, એવું આ પદનો મૂળ ભાવાર્થ છે। અત્યાર સુધી જેનું મૂલ્યાંકન કર્યું હતું એ બધી વસ્તુ નશ્વર એટલે કે નાશ થનારી છે, અથવા તો સાથે એમાંથી કશું આવવાનું છે નહીં એવી વસ્તુ છે। એક પોતાનો જે આત્મા જે છે એ જ હંમેશા પોતાની સાથે હોય છે, માટે પોતાના આત્માને ઓળખી લીધો તો આપણો કાયમ માટેનો નિવેડો આવી ગયો। આ બધું દાદા ભગવાનની કૃપાને લીધે આપણને પ્રાપ્ત થયું છે। આપણું મન બુદ્ધિ ચિત્ત અહંકાર તો આખો દાડો આ જગતની અંદર જ ફસાયેલું હતું, એની અંદર જ રમણાર કરતું હતું। હવે દાદા ભગવાને આપણને દેખાડ્યું કે આ મન બુદ્ધિ ચિત્ત અહંકાર એ પારકું છે, અને દરસલ આપણે કોણ છીએ, હવે હું ને મારું બધું હવે આપણું નીકળી ગયું, બધું આપણે પોતે હવે તેને જોઈ શકીએ છીએ। આ દેહ થી આપણને હવે જ્ઞાની કૃપાથી આપણને જે આત્માનું લક્ષ્ય મળી ગયું તો જ આપણને હવે મોક્ષનો રસ્તો પ્રાપ્ત થઈ ગયો છે। અહમ જે હતો હું કરું એ હવે એના સ્વભાવમાં ઠરી ગયો છે। આપણે સૌના સ્વભાવમાં હવે આપણે જોઈ શકીએ છીએ, અને આપણો સંબંધ હવે ખ્યાલી જ્ઞાન સાથે થઈ ગયો, માટે હવે સંસાર સાથેનો સંબંધ આપણો હવે જતો રહ્યો। દાદા ભગવાન જ્ઞાની પુરુષનું મહાતમ આપણી આ મનુષ્ય બુદ્ધિથી આપણે માપી શકીએ એવા છીએ નહીં, એમની જ કૃપાથી આપણે હવે આ જ્ઞાનને સમજી શકીએ છીએ, જાણી શકીએ છીએ કે આપણને દાદાએ શું આપી દીધું છે। દાદા ભગવાને કવિના હૃદયની અંદર બેસીને આ બધા પદો આ જેટલું દાદા ભગવાનનું અક્રમ વિજ્ઞાન છે તે પદ્ય સ્વરૂપમાં લખાયું છે, અને આપણે તેનું શ્રવણ કરીએ છીએ, એમાં આપણું કશું છે નહીં, બધું દાદા ભગવાનની કૃપાને લીધે જ આપણને પ્રાપ્ત થયેલું છે। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। બિલકુલ વાત સાચી છે કે છેક લગી સમર્પિત ભાવે રહેવું ને એ બહુ મોટી પરીક્ષા છે બધાની જ, બધાએ જમાથી, કારણ કે બધો માલ એવો બધો સોલિડ લઈને આવેલા છે ને કે કશું રિસ્ક લેવાય નહીં। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ ડોક્ટર સાહેબ, જય સચ્ચિદાનંદ દીપક આનંદજી, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। ભૂલ થઈ હોય તો માફ કરી દેજો ડોક્ટર સાહેબ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। ચિનલ તારા સવાલનું શું થયું? જય સચ્ચિદાનંદ દીપક આનંદજી, કયો સવાલ? તો કીધું તું ને, ઈ તો હવે જયમેશ આનંદજી એ કહી દીધું કે એમાં પડવાનું નથી, તારે તારા તને જે યુઝફુલ થાય એ પૂછવાનું, થિયરીમાં નથી પડવાનું, એટલે ઈ તો ઉડી ગયો સવાલ। ડોક્ટર સાહેબ નું શું કેવું છે તો જાણી લઈએ આપણે, એટલે કમ્પેર નથી કરવાનું, ડોક્ટર સાહેબ પાસે શું કેવાય, દરેકના શું કેવાય દર્શન જુદા છે ને, એટલે આપણે લાભ લઈએ ને ડોક્ટર સાહેબ નું। હા, જય સચ્ચિદાનંદ શૈલેષ આનંદજી। હા, એટલે આ થોડોક થિયોરેટિકલ હતો, પણ તો ભી એટલે હવે આદેશ મળ્યો છે તો પૂછું છું કે આ સંભાવે નિકાલ અને સમતા બે વચ્ચેનો ડિફરન્સ શું છે, એવી રીતે કે સમતા હોય ત્યારે જ સંભાવે નિકાલ થાય, કે સંભાવે નિકાલ એમને એમ પણ થતો હોય છે ઘણી વાર, એવું લાગે સમતા નથી હોતી બટ એવું લાગે ઉપર ઉપર થી સંભાવે નિકાલ થાય છે, એવું થઈ શકે કે એવું ન થઈ શકે, એટલે એ જાણવું હતું ખાલી। સમભાવે નિકાલ એ દાદા ભગવાન થકી આપણને જે સ્વરૂપમાં બેસાડ્યા અને પછી આજ્ઞા સ્વરૂપે જે મળ્યું, એટલે પ્રજ્ઞા શક્તિ જાગૃત કરે ફાઇલ એકને કે સમભાવથી નિકાલ કરો, આ
આપણે નક્કી કર્યું, જાગૃતિ આવી કે મારે આ ફાઇલનો સંભાવથી નિકાલ કરવો છે, ત્યારથી જ આપણે સમભાવથી નિકાલમાં આવી જઈએ છીએ. કારણ કે આપણે સામા છીએ, જ્ઞાની કહે છે તો કે આજ્ઞા પાલનમાં, એટલે કે ફાઇલના સંભાવથી નિકાલમાં આપણે છીએ. આપણે એટલે કે અંતરાત્મ સ્થિતિ પામેલો, જાગ્રત થયેલો, હું વાળો જે પુરુષાર્થી ભાગ છે, એટલે આ પગથિયું પહેલું. હવે ફાઇલ એક સમ પરિણામમાં પણ હોય કે વિષમ પરિણામમાં પણ હોય, એ પરમાણુના અસરોને આધીન હોય છે, પ્રજ્ઞા શક્તિને આધીન. એને કહીએ કે ભાઈ ફાઇલનો સંભાવથી નિકાલ કરો, એટલે એના પરિણામો સમ થવા માંડે ખરા, પણ એ સમ થાય તરત થાય, અગર ન પણ થાય, એ આખો ડિસ્ચાર્જ મંગળદાસનો જે ભાગ છે એ વ્યવસ્થિતમાં જે બન્યું દાદા કે છે જુદું આખું. એનો અર્થ એવો નહીં કે આપણે એને ટેકો આપીએ છીએ, આપણે જાગ્રતપણે એને પણ ફાઇલ એકને પણ એ કરી જ રહ્યા છે. 80% કેસમાં તો જાગૃતિ મુકતા જ ફાઇલ એકના પરિણામ પણ સરખા થવા માંડે છે, પણ ન પણ થાય થાય. પણ વિતરાગો શું જુએ છે કે તમે શામાં છો, તો કે હું સમભાવથી નિકાલ કરવાના નક્કીપણામાં છું, નિશ્ચયમાં છું, એટલે દાદા કે છે બાકીની જવાબદારી મારી. હવે હા, સમતા જે આપ કહો છો, એ સમતા એ સામાન્યપણે લોકો પૂદગલ પરિણામને સમતા અસમતાથી મૂલવી રહ્યા છે, કે પૂદગલ સમ પરિણામી રહે તો કે મને સમતા રહી, પૂદગલ સમ પરિણામી ના રહે તો કે મને સમતા ના રહે. પરંતુ સમતા પણ ખરેખર તો પોતાના અંતરાત્મ સ્થિતિથી જાગૃતપણામાં જે ઉભું થયેલું પરિણામ છે સમતા. સમતા આપણે એવું દાદાએ નથી કીધું કે તમે સમતા રાખજો કે ના રાખતા. દાદાએ આપણને શું કીધું કે સમભાવથી નિકાલ કરજો, ફાઇલનો સમભાવથી નિકાલ કરજો, એના પરિણામ સ્વરૂપે સમતા ને બધું તો આવશે. અને સમતા કરતા મોટો આગળનો શબ્દ છે સંયમ પરિણામી થયા. સંયમ પરિણામી એટલે કે એક પણ રિલેટિવ પરિણામને હું મારું ન માનું, હું શુદ્ધાત્મા સ્વભાવમાં જ રહું. અને રિલેટિવમાં કઈ ડિસ્ચાર્જમાં ક્રોધ માન માયા લોભ ઉભા થતા હોય, ભૂલો થતી હોય, તો હું તો શુદ્ધાત્મા છું, એને જોનારો જાણનારો છું, અને અંતરાત્મામાં પ્રજ્ઞા શક્તિના પ્રકાશમાં એ ફાઇલ એકના પરિણામનો પણ સંભાવથી નિકાલ કરાવું છું, એટલે કે એને જોઉં છું, જાણું છું, જ્યાં ભૂલ હોય ત્યાં એની પાસે પ્રતિક્રમણ કરાવું છું, જ્ઞાન જાગૃતિ મૂકીને ચોખ્ખું કરું છું. એટલે ફાઇલના સંભાવથી નિકાલની આખી વાત બહુ જ મોટું વિજ્ઞાન છે. આ વિતરાગ વિજ્ઞાનનો આખો એક સાર છે. અને સમતા પારિણામિક પરિણામ સ્વરૂપે ઉત્પન્ન થતી વસ્તુ છે, આ વૈજ્ઞાનિક રીતે આમ સમજી શકાય છે. સમતા તો જ્ઞાનનું પરિણામ છે, અને આપણે લૌકિક દ્રષ્ટિએ મેં કહ્યું પૂદગલ પરિણામને સમતા અસમતાથી જોઈએ છે એવું નથી. પૂદગલ દાદા ભગવાને કીધું કે મારા મહાત્મા બહાર કદાચ લડતા બી દેખાય, પરંતુ અંતરમાં સંયમ પરિણામી છે. કેમ? તો એમાં નથી, હું શુદ્ધાત્મામાં છું, આવું ના હોવું ઘટે એમાં છે, પ્રતિક્રમણમાં છે, જાગૃતિમાં છે. એટલે ગઈકાલે એક વસ્તુ ઘટી, તો એમાં હવે તમે કહેજો ને કે કયા સ્થિતિમાં હતી જીનલ, કે જીનલ નું એટલે ગઈકાલે હવે ઘરે ભજીયા કર્યા હતા એવી રીતે, તો રસોઈમાં ગયા એવી રીતે, અને ભજીયા કર્યા ઘણા વખત પછી, એટલે જીનલ ની અંદર ઉભું થયું કે હા આજે તો ઘણા દિવસ પછી ઠંડી છે, આ છે, એ બધું ઉભું થવા માંડ્યું. પછી ધીરે ધીરે એટલે ચટણી કરી હતી, તો જીનલ ને લાગી ના ઓછી છે, બીજા બધા કીધું ના બરાબર છે, થઈ રહેશે, તો એને એટલું બધું હતું ને કે ખાવા ચાર કરવા છે, એટલે વધારે ચટણી કરી, ડખો કર્યો. પછી પાછું બીજું કઈ કઈક કરતા હતા, તો એને કીધું ના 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 આમ નહીં આમ કરે, એટલે બીજો ડખો થયો. એટલે ડખા પર ડખા પર ડખા થતા હતા, પણ ખબર નઈ એમ, એટલે આમ આનંદ આવતો હતો કે હા જીનલ બાબા શું કરી રહી છે, આ શું કરી રહી છે, એટલે આમ ખબર નઈ બહુ અંદર આનંદ હતો ને બહાર એવો ડખો લાગ્યો. એટલે તમે હમણાં જે કીધું ને કે બહાર બધું નીકળતું હતું એવી રીતે, પણ બીજા કોઈને કઈ વાગતું નતું, એવું બી નતું લાગતું કે એમનો રિએક્શન આવે છે, બધું નીકળતું હતું, અને એટલી નિર્જરા થતી હતી અને અંદર આનંદ હતો, એવું કઈક અલગ સ્થિતિ હતી. એક જ વાત છે કે ફાઇલ એકની ફિલ્મ મૂવી ચાલી રહી છે, એમાં જાત જાતના રસ આવે, કોમેડી આવે, ટ્રેજેડી આવે, આમ આવે તેમ આવે, પણ હું શુદ્ધાત્મા તરીકે જો જોઉં, અને બીજું
કે જે તમને કહેતું હતું કે આ થઈ રહેશે વધારે નહીં આમ, એમાં પણ રિલેટિવ રિયલ શુદ્ધાત્મા જોતા રહીએ આપણે તો પછી આપણું બધું હસતા રમતા નિર્જરી જાય છે, એનો કોઈ વાંધો ઉઠાયો નથી. કશાય રહિતનો વ્યવહાર દાદા કહે છે. હવે આપણને મૂળભૂત કશાય તો ના રહ્યા, પણ ડિસ્ચાર્જ કશાયો જ્યાં નથી અથવા નથી ઉભા થતા, કોઈને અરસપરસ દુઃખ નથી થતું, એ વ્યવહારનો જ્ઞાનીઓએ ક્રમણ કહ્યું છે, એનો વાંધો ઉઠાયો નથી. અતિક્રમણ થતું હોય ત્યાં જીનલને કહેવું પડે કે જીનલબેન જરા સાચવો અથવા પ્રતિક્રમણ કરો, બાકી તો બીજો કઈ વાંધો નથી. આપણે પૂતળા જેવા નથી જીવવાના, જ્ઞાનીઓ એટલે આનંદ પૂર્વક જિંદગીનો રોલ ભજવી જાય તે. હા, એટલે દાદા શું આપી દીધું છે કે જે બાર થી એવું લોક સંખ્યામાં લાગે કે ડખો કર્યો કે આ બીજાને રોકે છે, પણ એ કઈ હોતું જ નથી, એમાં કઈ એટલે નાટકીય રીતે જ બરાબર એ કુદરતી પણામાં થાય. પ્રેમ હોય અરસપરસ કે, અને અરસપરસ ના કે તો એ તો પછી ડિપ્લોમેટિક રહે એટલે અંદર પ્રેમ ના રહે, એના કરતા સહજ રહો, કુદરતી પણાના પ્રેમમાં રહો. અને ખાલી જો દિલના ભાવ ચોખ્ખા હશે તો એટલે ફાઇલ એક ના, તો આસપાસ કોઈને વાગવાનું નથી. હું અવ્યા બાદ છું એ ખરેખર શું છે તો કે કોઈનું મને વાગે નહીં, મારું સ્વરૂપ એવું છે કે કોઈને વાગે નહીં. પણ વચ્ચે શું છે તો કે વચ્ચે ફાઇલ એક નો અહમ કે એવું કોઈ ભાવ ના આવે. આ દીપક આનંદજી કરાવે છે ને આપણને ચાર પ્રકારના ભાવોના પગથિયા ચડી અને મહાવીર ભગવાન વિતરાગ પદને પામ્યા, એવી રીતે હિંસક ભાવો, પીડાકારક ભાવો, અભાવ ભાવો એ બધા ચાલ્યા જાય. એટલે એટલું આપણે ફાઇલ એક પર નજર રાખવાની બસ, બાકી કઈ. બરાબર. અને હજી એક ક્વેશ્ચન આવ્યો. એવું લાગે છે કે બહાર એટલી ઇન્ટેન્સિટી નથી, પણ સ્વપ્નમાં એટલી ઇન્ટેન્સિટી આવે છે. ફોર એક્ઝામ્પલ એન્ઝાયટી ની ઇન્ટેન્સિટી હોય કે જે હોય ને, ડબલ થઈને સપનામાં આવ્યા કરે એવી રીતે. કોક વાર એવું લાગે કે હું સૂતી છું પણ આમ ઉઠીને એવું લાગે કે થાક થાક છે ચહેરા ઉપર એવી રીતે. એટલે પછી યાદ આવે કે સપનામાં આવું થયું તું, આવું થયું તું. એટલે ઈ બહુ આમ, એટલે ઈ અતિ સ્ટ્રોંગ ઇન્ટેન્સિટીમાં છે. બે વાત છે. સૂતા પહેલા મારો પોતાનો સ્વાનુભવ એવું કહે છે કે જેમ આપણે પથારીને ખંખેરીને સરખી કરીને સળબળ ચાદરની કાઢીને પછી સૂઈએ છે, એવી રીતે આપણે દિવસભરનું જરાક જોઈ લઈએ અને પછી હું શુદ્ધાત્મા છું, વિશુદ્ધાત્મા છું, દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, એ બંને વસ્તુ અંદર જરાક સરખી કરી દઈએ તો પછી સ્વપ્નમાં જે રીલ આવશે આપણને અસર નહીં કરે. જ્ઞાતા દ્રષ્ટા આપણે જુદા જ છીએ એવું રહેવાશે. જો એમને એમ સુઈ ગયા તો ચાદરની સળ ને કરચલી વાળી ચાદરમાં બધું બરાબર મજા ના આવે, એમ અંદર પણ ચિત્તમાં બધી સળો પડેલી હોય. પહેલી સળો આખા દિવસની જે ઇમ્પ્રેશન પડી છે એ આપણે જોઈ નથી, શુદ્ધ ઉપયોગથી ને જરાક ચોખ્ખીને એનાથી છેટા નથી થયા, જુદા છૂટા નથી પડ્યા જ્યાં તે પહેલું અસર કર્યા કરે. એટલે કે ચિત્ત તન્મય ભાવે છે, વિક્ષિપ્ત ભાવે છે. અને બીજું, હું શુદ્ધાત્મામાં સ્થિર ના થયો બરોબર, એટલે એ તન્મયતા વાળો જે ભાગ છે એ આ સ્વપ્ન અસર કરે છે એવું કરાવડાવે છે. બાકી જો જાગતા જ આપણે જ્ઞાતા દ્રષ્ટા રહીએ, ત્રણ કરણનું સ્વપ્ન જો આપણને અસર ના કરતું હોય તો બે કરણનું કેમ કરે. પણ આ તૈયારી વગર સુઈ જાય, મારો પોતાનો અનુભવ છે તમારા જેવો, કે જે દિવસે દોરી ઢીલી મૂકીને તૈયારી વગર સુઈ ગયા તો એવું લાગે કે આજે ઊંઘ આવી પણ બરોબર આવી નથી, થાક છે, આમ છે, કારણ કે ચિત્ત ફસાયેલું છે. શું છે? તમારી જે રીલ આવશે તે હું જ્ઞાતા દ્રષ્ટા ને પરમાનંદી છું. દાદા ભગવાન એવું કીધું કે નળ ચાલુ રાખીને સુઈ જાવ તો આખી રાત નળ નું પાણી પડે, તે ખાલી હું શુદ્ધાત્મા છું ના લક્ષ પૂરતું નથી, જ્ઞાતા દ્રષ્ટા ના પ્રયોગ માટે પણ છે. અને ત્યાં સુધી કીધું જ્ઞાનીઓ કે દેહ હું તો હોય ને અમે જાગતા હોઈએ, પેલો પ્રશ્ન જે હતો સંયમ વાળો, તો સંયમ પરિણામ જ છે એના માટેની આ પદ છે આપણું એકદમ જ. ઉપજાવે સંયમ પરિણામ, ઉપજાવે સંયમ પરિણામ,
हर्षणे शोकनी विभावावस्ते हाजर थयूं तेज ज्ञान उपजावे संयम परिणाम હાજર થયું એટલે સંયમ પરિણામ રહે છે એમ કેવા માંગે છે. આ વિજ્ઞાન બહુ સુંદર વિજ્ઞાન, અદભુત વિજ્ઞાન છે. અને રાત ઓલું ગાદ સર બીજો ક્વેશ્ચન જે હતો જી, ગાદીઓ પર સૂતા પહેલા વેણી લ્યો છો કાંકરા, આપણને જે ખૂંચે તે દોષો આપણા છે જાખરા, અંતસ્કરણને જકડી રાખે રાગી દ્વેષી સંકલન, દીધેલું તે પાછું જ આવ્યું વિશ્વ માર્ગ સંસરણ. આ જગત યોગ નિદ્રાની વાત કરે છે કે થોડાક સમયમાં એમ કે ખૂબ સુંદર તમને એનર્જી આવી જાય, આપણે હું શુદ્ધાત્મામાં સ્થિર થઈને દેહને ફાઇલેટને સુવા દઈએ ને તો એના જેવી મોટામાં મોટી એ કોઈ નથી રિફ્રેશિંગ. એમ અનુભવને એક્સપેરિમેન્ટ કરી જોજો, હું તો પ્રયોગનો માણસ એટલે સાયન્સ એટલે પ્રયોગ કરવાનો આપણે. બરોબર, ચાલો દીપક આનંદજી આગળ ચાલીએ. ઘણા બધા જય સચિદાનંદ. અરે સચિદાનંદ મને ઉતાવળ નથી, આ તો બધા હાથ ઊંચા થયા છે એટલે આપણે કોઈને વેટ નથી કરવાનો. બડી વાલી બ્લૂ 40 નંબર. હું કોણ છું એ નક્કી કર્યા પછી ન હોય મારું કહેવાય, હું ના આરોપણ ની ભૂલ છે તેથી આ મારાની ભૂલ થઈ છે. એ જે થોડા સા સમજમાં આયા હોય પણ થોડા સા ડિટેલ મેં ક્લિયર કરેંગે તો ઇટ વિલ બી વેરી ક્લિક હો જાયેગા અંદર. તો ગુજરાતી મેં બાત કરું ચલેગા ના નીના જી? જી જી ચલેગા. તો આ રસ્તે પ્રયત્ન કરતા ઘણા ઋષિ મુનિઓ ખાસ કરીને વેદાંતમાં જોવામાં આવે તો કે નેતી નેતી આ નથી મારું, આ નથી મારું, આ નથી મારું, ખૂબ કોશિશ કરી એટલે કે ઘઉં નક્કી કર્યા વગર કાંકરા કાઢવાની કોશિશ કરી કે મારું શું નથી. પણ દાદા ભગવાને કહ્યું કે અલ્યા પણ મારું શું છે નક્કી થયા વગર, ને હું કોણ છું એ નક્કી થયા વગર મારું નથી એ કેવી રીતે બોલાય? જો એકલું મારું નથી બોલવા જાય તો ગાડો થઈ જાય કે છે, કારણ કે એની પાસે હું કોણ છું ને મારું શું છે એનો વૈજ્ઞાનિક આધાર છે નહીં. એટલે જ્ઞાની પુરુષે બંને આપ્યું કે ઈતિ મારું હું કોણ છું અને મારું શું છે અને પછી મારું શું નથી અને નેતિ એટલે કે રિલેટિવ અને રિયલ બંને જે કહ્યું. હવે મૂળભૂત ભૂલ હું શૈલેષ છું, હું ના આરોપણની ભૂલ થઈ, કારણ કે બે તત્વો સામીપ્ય ભાવમાં આવતા આ હું જ શૈલેષ એટલે કે નામીમાં હું પણ આ મન વચન કાયામાં હું પણ આનો આરોપણ થયું અને જો આમાં હું ભૂલથી આરોપિત ભાવ થયો એટલે મારું ઊભું થયા વગર રહે જ નહીં. કોઈ પણ ગમે તેટલા મોટા ત્યાગી તપસ્વી કોઈ પણ હોય અને હું છું પણ મારું નય નોય નોય કરે પણ એ છેવટે મન વાણી કાયામાંથી પણ મારું નીકળે નહીં. છેવટે આ મારી વાત છે, હું સમજું છું, મારી સમજ છે, એમાંથી પણ મારું નીકળે નહીં. એટલે કે મન બુદ્ધિ ચિત્ત અહંકાર માંથી સૂક્ષ્મ માંથી પણ મારું એને, કારણ કે હું ખોટી જગ્યાએ બેઠો છે તો મારું ઊભું થાય છે. આ વૈજ્ઞાનિક અર્થ છે. હવે જ્ઞાની પુરુષે કશું જ કર્યું નથી, હું ઉઠાવીને મૂળભૂત જગ્યાએ મૂકી દીધો કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા જ છું અને આ વ્યવહારથી શૈલેષ છું, તે વ્યવહાર પૂરતો એટલે કે રિલેટિવ વ્યૂ પોઈન્ટથી છે. તો આપોઆપ જ હું શુદ્ધાત્મા છું તો મને સમજમાં આવ્યું કે ભાઈ હું તો અમૂર્ત છું, હું તો અરૂપી છું, હું જ્ઞાન દર્શન સ્વરૂપ છું, હું અનંત જ્ઞાન દર્શન વાળો છું. તો એક પણ પરમાણુ મારું નથી
तो मन वचन काया ए मारा नथी, एटले के निश्चय नी दृष्टि ए मारा नथी, व्यवहार थी तो मारा केवु पड़े, पण रियल व्यू पॉइंट थी आ मारु नथी, एना संबंधो सबंध जे बंधन साथे हो एने संबंध कहेवाय छे। शब्द बहु अद्भुत छे पण एनी समज आपणी हवे खुल्ली थई रही छे के सबंध सबंध, तो के ए फाइल एक ना संबंधो, मारे फाइल एक जोड़े सबंध बंध साथे नु हतु, अने फाइल एक ने जेटला बीजा संबंधो એ બધાય રિલેટિવ છે મારા નથી। આ પદ જે ભરતભાઈ સાહેબે આગળ લીધું હતું, અનંત જન્મોથી દળિયા પરમાણુ, એટલે કે પરમાણુઓ જે દળિયા, હવે પરમાણુઓનું દળાવાનું કારણ શું બન્યું, તો કે મારું, હવે મારું બધામાંથી ખસેડે, ચલો ઘર છોડીને ગયા, બાયડી છોડીને ગયા, દીકરા છોડીને ગયા, ત્યાં જંગલમાં ગયા, પણ આ મન વાણી કાયામાંથી મારું નીકળવું, એના સૂક્ષ્મ ભાગમાંથી, વૃત્તિઓમાંથી, સમજમાંથી, બિલીફોમાંથી, વાતમાંથી મારું નીકળવું, એ હું ના થયા સિવાય બને નહીં। અને આને જ મમતા અને એમાંથી ઉત્પન્ન થતો મોહ, આ બધા વૈજ્ઞાનિક આપોઆપ જ ઊભા થયા કરે છે, એને કરવું પડતું નથી। આ તમે વઘાર કરો એટલે બાકીનું બધું એની મેળત થઈ જાય, રસોઈમાં એના જેવી વાત છે। એટલે આ વિભાવ ભાવનો જે વઘાર થયેલો, આરોપિત ભાવની ભૂલ, તો હવે છૂટવું હોય અને મોક્ષે જવું હોય તો મને તો અંદર ચેતવણી આવે, વચ્ચે વચ્ચે પાછું ભૂલું પડાય આવે, કે પ્રકૃતિમાં જે ચારિત્રમો ઉભો થાય કઈ ને કઈ, ત્યારે તરત દેખાડે કે એક પણ પરમાણુમાં જ્યાં સુધી હજી તમે સ્વાદ લો છો એને મારું કે હું છોડીને, મૂળભૂત સ્વભાવ છોડીને જરાક બી જાઓ છો, ત્યાં સુધી આ 14 લોકના ચક્રાવા પૂતગલના બધા એ તમારે માટે તૈયાર છે, ક્યાં પડી જશે ભાઈ નહીં। છેલ્લે છૂટવું હોય તો એક પણ પરમાણુમાંથી સ્વાદ કે એને ગ્રહણ કરાશે નહીં, પછી માનનું હોય, પૂજાવાનું હોય, સારા સત્સંગનું હોય કે ગમે તે હોય। એટલે આ જે છે પરમાણુ પણ મારું નહીં, પણ એ હું કોણ છું અને મારું શું છે સ્વભાવે કરીને નક્કી થતું જાય છે, નક્કી તો થઈ ગયું છે જી, પણ જાગ્રતપણે દિવસ દરમિયાન ઊભી થતી આંતર અવસ્થાઓ, રિલેટિવના જે પરિણામો ઊભા થાય છે બધા, એમાં જેટલું વપરાતું નથી એટલી અજાગ્રતપણાની ભૂલો અને અતિક્રમણો થાય છે। ભલે આપણે સોંપી દીધું, નક્કી થઈ ગયું, પણ આખો દિવસ દરમિયાન હજી આપણને આ ડિસ્ચાર્જ મારાપણાની ઇફેક્ટો થાય છે। શું થાય છે? ડિસ્ચાર્જ મારાપણાની ઇફેક્ટ થાય, તો યે હે ના હું ના આરોપણની ભૂલ છે જી, તેથી આ મારાની મેરા યે સબ મેરા આ ભૂલ થાય છે। હા, વો તો હમારે સમજ મે આ ગયા, સમજ સે દાદા ભગવાન ને હમારે આરોપણની ભૂલ તોડી નાખી, મારાપણું એટલે કે રિલેટિવ અને રિયલ વચ્ચે લાઈન ઓફ ડિમાર્કેશન એક્ઝેક્ટલી નાખી દીધી છે, પણ એ શબ્દથી પ્રાપ્ત થયેલી, સમજથી પ્રાપ્ત થયેલી વાત હવે મારે મારા પ્રયોગમાં લઈ અને અનુભવ સ્વરૂપમાં જાગૃત વર્તનામાં કેવી રીતે પરિણમે, એ મારો પુરુષાર્થનો ભાગ છે। શું છે? પુરુષાર્થનો ભાગ છે જી, જી જી, વેરી નાઇસ। અને ત્યાં જ આપણને ડિસ્ચાર્જ મમતા, ડિસ્ચાર્જ મોહ, ડિસ્ચાર્જ ચારિત્રમો બધું જ જોવા મળે। દાદા નતા કહેતા કે આ ઘરમાં સોફો લાયા અથવા સફાઈ કરી પછી ડાઘ પડે તો એને અસર થાય, કેમ થાય? તો કે મારું ઘર, મેં સફાઈ કરી, મારો સોફો આલ્યા, સોફો બગડ્યો કે આત્મા બગડ્યો કે છે, હવે મારા પણ ક્યાં ક્યાં કેટલું કેટલું કામ કરે છે એ બધું જોવા જેવું છે। આપણે કહીએ છે ને વિધિમાં, અનંત દ્રશ્યો ની સામે હું અનંત દર્શન વાળો એવો શુદ્ધ આત્મા છું જી, તો આ આ અનંત દ્રશ્યોને સામે આપણી ભૂમિકા અનંત દર્શન વાળી એ થોડું સમજાવો જી। પહેલા તો દ્રશ્યો સમજીએ કે દ્રશ્યો સ્થૂળતમ થી સૂક્ષ્મતમ સુધીના, હા એક મિનિટ સ્વામીજી, સર એક મિનિટ પોઝ કરું છું, મારે વોલ્યુમ બરાબર નથી। દ્રશ્યો સ્થૂળતમ થી સૂક્ષ્મતમ સુધીના બધા જ દ્રશ્યો,
સ્થૂળતમ એટલે બહાર પાંચ ઇન્દ્રિયોમાંથી જે બધું અંદર જાય દેખાય અનુભવાય, સૂક્ષ્મતમ એટલે અંદર પરમાણુનો સંચર ચડ વિચડ થાય જરા પણ થાય તે, ત્યાંથી સ્થૂળતમથી સૂક્ષ્મતમ સુધીની તમામ રિલેટિવ અવસ્થાઓ આ બધું જ એ દ્રશ્ય અને જ્ઞેય સ્વરૂપે દેખાયા કરે છે. પણ ઘણા ખરામાં મને જાગૃતિ રહેતી નથી કે એ જુદું છે ને હું જુદો છું, એ દ્રશ્ય છે ને હું દ્રષ્ટા છું. ઘણામાં અસર થઈ જાય પછી ખ્યાલ આવે કે આ ક્યાં હું જતો રહ્યો, આ તો મારું છે જ નહીં, હું તો શુદ્ધ આત્મા છું. નોય મારું તો બહુ મોડું ખ્યાલ આવે, પણ એ જો સહેજ ખ્યાલ આવે તો એ બધા જ દ્રશ્યો જે અરીસામાં ઝડકી રહ્યા છે, રિફ્લેક્ટ થઈ રહ્યા છે મારા જ્ઞાન દર્શન સ્વરૂપમાં, તો એ અનંત પ્રકારના દ્રશ્યો છે. પણ હું અનંત દર્શન વાળો એવો શુદ્ધાત્મા છું એટલે કહેવાય એવું માંગે છે કે કોઈ પણ પ્રકારનું દ્રશ્ય સ્થૂળતમ થી સૂક્ષ્મતમ સુધીનું મને ક્યાંય પણ મૂંઝવી ના શકે, અસર ના કરી શકે, અડી ના શકે, અને મારો સ્વભાવ સ્વાભાવિકપણે જ હું અનંત જ્ઞાન દર્શનમાં એટલે કે જ્ઞાતા દ્રષ્ટામાં રહી શકું એવો શુદ્ધાત્મા છું, ટંકોત્કીર્ણવત એવો શુદ્ધાત્મા છું. શું છે, હમણાં બહુ બધાને કોરોના થવા લાગ્યો અને બધાએ કીધું કે આખા ઘરના ઘર આવી જાય છે, હવે સાંભળ્યું એટલે અંદર અસર ઉભી થાય, અને ઘરમાં કોઈને આવ્યું તો પણ અસર ઉભી થાય, અને આપણો વારો આવ્યો તો એ અસર ઉભી થાય, અને ડાક્ટર પાછો કે હવે કોરોના ટેસ્ટ કરાવી લાવો તો અસર ઉભી થાય. હવે આ બધા દ્રશ્યો છે, શું છે, આખી ફિલ્મ ભજવાઈ રહી છે. આ તો હમણાં તાદરૂસ એક્ઝામ્પલ આપું છું કે ભાઈ જીવતા એક્ઝામ્પલમાં આપણે પ્રયોગ કરવાનો, તો ભાઈ એ દ્રશ્યોથી અનંત પ્રકારના હોવાથી, અનેકાનેક હોવાથી એની સામે અનંત દર્શન વાળો એવો શુદ્ધાત્મા છું. શું છે, હવે આ દ્રશ્ય છે, અને આ ભાઈ કોઈ લગ્નમાં જમવા બોલાય હો વાનગીઓનું કેટરિંગ છે તો તે દ્રશ્ય છે, જમણવારે દ્રશ્ય છે અને સ્મશાને દ્રશ્ય છે, અને બધા જ પ્રકારના દ્રશ્યો તો કેટલા ના હોય, ઘણા. અને એ બધા દ્રશ્યોમાં હું દ્રષ્ટા છું. શું છે, દ્રષ્ટા છું, દ્રષ્ટા પરમાનંદ સ્વરૂપી છું. પણ આ બોલવું સહેલું છે, આખા દિવસ નું સર્વૈયું કાઢીએ તો પછી આપણને ખબર પડે કે ભાઈ કેટલામાં હું દ્રશ્યની સાથે દ્રષ્ટા રહ્યો કે ના રહ્યો. કરેક્ટ. અને પછી આગળનું વાક્ય કહ્યું કે અનંતા દ્રશ્યોને જોવામાં પરિણમેલી અનંતી અવસ્થાઓમાં હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું. આપણને થાય કે હું ભૂલી ગઈ, ભૂલા મારથી ભૂલ થઈ ગઈ, આમાં ભેગો થઈ ગયો, મારું આમ બગડી ગયું, તેમ બગડી ગયું, તો કે ના, એ બગડેલું દેખાય તે પણ રિલેટિવ દ્રશ્ય છે, અવસ્થા છે, હું જ્ઞાતા દ્રષ્ટા પરમાનંદી છું એમ કે છે. પણ એ જાગૃતિ મૂકી અને નીકળવા માટે છે, અને એ જાગૃતપણે પેલાને શુદ્ધ કરવા માટે છે. શું છે, મારે ગુસ્સો આવી ગયો, હમણાં કહેતા હતા મને ડખો થઈ ગયો, વિષમ પરિણામ ઉભા થઈ ગયા, અરે દેખાયું તે દ્રશ્ય છે ને એને જોનારો તે હું જ્ઞાતા દ્રષ્ટા પરમાનંદી છું. જો આ પ્રયોગમાં આ લેવલ પર આવી જઈએ આપણે તો બહુ અદભુત પ્રયોગ થાય. આગળની વાત કરું, સિદ્ધ સ્તુતિ બોલાવે છે, સામાયિક કરાવે છે, સુંદર વિધિ કરાવે છે, અને આપણે ખૂબ સુંદર ઉપયોગ પૂર્વક થાય છે, ક્યારેક નથી થતો, આનંદ થાય છે, ક્યારેક નથી થતો. એ શું છે, આપણે છીએ, તો કે ના, એ દ્રશ્ય છે પ્રયોગ અને પ્રયોગીનું, ભલે એ સારા લેવલનું, પણ એ દ્રશ્યનો દ્રષ્ટા હું શુદ્ધાત્મા છું. તો દાદાએ કહ્યું કે ઉપયોગ ઉપરનો ઉપયોગ છે. આ શું છે, કરેક્ટ, ઉપયોગ. એટલે એક વાર એક ભાઈએ દાદાને કહ્યું, દાદા આજે સત્સંગમાં બહુ આનંદ આવ્યો, તો દાદા કહે છે આજે જુદો આવ્યો અને કાલે જુદો છે, જે બદલાય છે તે આપણું મૂળ સ્વરૂપ નહીં, તેને જાણનારા તે આપણે છીએ. હા, સત્સંગનો આનંદ એ ચોક્કસ સારી વસ્તુ છે, અંતરાત્મામાં ઉર્ધ્વગમન કરાવનારી વાત છે, પણ એ મૂળ નથી, એ દેખાયું તે દ્રશ્ય અને દેખનારો તે હું છું. કરેક્ટ, બસ બરાબર. એટલે આપણે સત્સંગમાં બેસીએ ત્યારે વિધિ કરીને બેસીએ કે શુદ્ધ ઉપયોગ પૂર્વક દાદા અમીને સત્સંગ કરવા બેસવા ની શક્તિ આપજો, એવું બોલવું જોઈએ ને. ને હું કેવું બોલું છું કે દાદા મને શક્તિ આપજો સત્સંગમાં જેમ છે તેમ સમજાય આપનું વિજ્ઞાન. એટલે વાંધો નહીં, એ બી સારી જ વાત છે, જેમ છે તેમ સમજાશે એટલે એના પરિણામ સ્વરૂપે શુદ્ધ ઉપયોગ વધતો જશે, વધશે. કરે, આપણે આમથી બોલો કે તેમથી બોલો, વાત એક ની એક જ છે. હા બરાબર, રાઈટ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. એમાં બેન દીપકાનંદ, જય સચિદાનંદ. શૈલેષાનંદ, જય સચિદાનંદ.
બધું સરખું જ કહેવાય હવે અત્યારે તો. બોલો તમારે મુકુલ કે છે તમારે સમજાવવાનું છે. બોલો બોલો. એમાં વાક્ય નંબર 2419 અને બીજું વાક્ય છે 2415. રાગે ભરેલો માલ છે તે વૈરાગ્ય ભરેલો માલ છે. વિતરાગતા મુખ્ય વસ્તુ છે. જેટલી વિતરાગતા આવી એટલા અંશે ભગવાન થયો, એટલી ભગવાન શક્તિ પ્રગટ થઈ. શું કીધું? રાગે ભરેલો માલ છે. રાગે ભરેલો માલ છે ને વૈરાગ્ય ભરેલો માલ છે. હા, વૈરાગ્ય ભરેલો. હા, અને વિતરાગતા મુખ્ય વસ્તુ છે. હા જી. જેટલી વિતરાગતા આવી એટલા અંશે ભગવાન થયો, બરોબર, ભગવાન શક્તિ પ્રગટ થઈ. હા, એટલે જગત આખું રાગ દ્વેષ વૈરાગ એ બધી વાતો કરે છે. દાદા ભગવાન અને વિતરાગ તીર્થંકર ભગવંતો જે ચેતન અને પરમાણુનું વિજ્ઞાન એના પરિણામિક પરિણામો સાથેની અવસ્થાઓ સાથે જે એક્ઝેક્ટ અનુભવે છે, જેણે જોયું જાણ્યું અનુભવ્યું અને આપણને એવી દ્રષ્ટિ આપી છે, તો આપણને સમજાય કે રાગ પણ ભરેલો માલ છે જે નીકળી રહેલો છે. અત્યારે રાગ આવે, મને હેમાબેન પર રાગ આવે, ભરતભાઈ પર રાગ આવે, એવું જે કહીએ, એટલે કે મળતા પરમાણુ, ગમતા પરમાણુ નીકળતા દેખાય, જેને આપણે રાગ નામ આપ્યું. દરઅસલ તો હું ભળેલો હોય તો જ મૂળભૂત રાગ કહેવાય છે. હું ભળેલો ના હોય તો રાગ નથી કહેવાતો, પણ આપણે ડિસ્ચાર્જ રાગ કહીએ એને, કે ભાઈ ડિસ્ચાર્જ રાગના પરમાણુ છે. તો જગત કહેશે કે આવું ના હોવું ઘટે, આમ હોવું ઘટે, તો દાદા કે છે એ ભરેલો માલ છે. પછી કહેશે કે આ વૈરાગ્ય વાળો વૈરાગ્ય વૃત્તિનો માણસ છે ને કોઈ જગ્યાએ રાગ ઉભો થતો નથી. ચારિત્ર મોહ કહેવાય, એ ચારિત્ર ચારિત્ર રાગ કહેવાય. હા, ચારિત્ર, હા ચારિત્ર મોહમાં એટલે કે ડિસ્ચાર્જ થતો રાગનો માલ, એવો વૈરાગ પણ ભરેલો માલ છે. એમ વિતરાગતા નથી કેતા, વૈરાગ કે છે. જોજો, હા, વૈરાગ અને વિતરાગતા વૈરાગ્ય ભરેલો માલ છે. વૈરાગ્ય, વિરાગ પણ, વૈરાગ પણ, ઇટ ઇઝ ઓલસો, એમ કે છે. રાગ જેવો ભરેલો માલ છે, વૈરાગ પણ ભરેલો માલ છે. વૈરાગ એટલે એ ટિકિટ કોઈ જગ્યાએ ચોંટવા ના દે એમ, મેરા નહીં, મેરા નહીં, મેરા નહીં, મને કોઈ વસ્તુમાં એમાં વૃત્તિમાં એને રસ, રિલેટિવ સંસારી વસ્તુઓ કે સંબંધોની વૃત્તિમાં એને રસ નથી પડતો, ટિકિટ ચોંટાડતો નથી, એને લોકોએ વૈરાગ કીધું કે વૈરાગી માણસ છે. તો દાદા કે છે એ પૂતગલ પરિણામ છે, એ પણ ભરેલો માલ છે. શું કે છે? એને ઉદાસીન પરિણામ કહેવાય. ના, ઉદાસીન પરિણામ વસ્તુ જુદી છે, વૈરાગ એ ભરેલો માલ એ વસ્તુ જુદી છે. ઉદાસીન પરિણામ પછી આપણે વાત કરીએ. તો કે રાગ પણ ભરેલો માલ છે ને વૈરાગ પણ ભરેલો માલ છે એમ. આ ભક્તોને નહીં વૈરાગ હોય છે, એમ કે છે ને કે ભાઈ વૈરાગ છે, કશે કહીને એ નથી થતું. વિતરાગતા મુખ્ય વસ્તુ છે. વિતરાગતાને બે રીતે સમજવા જેવી છે. એક, હું કેવળ નિર્વિકલ્પ વિતરાગ જ્ઞાન માત્ર છું, એટલે કે મારો જે ચેતન સ્વભાવ છે એ સ્વભાવથી જ જ્ઞાન દર્શન સ્વભાવથી જ હું વિતરાગ, એટલે કે કોઈ પણ પરમાણુમાં આમ કે તેમ મારા એને પરમાણુ થાય નહીં, રાગ હોય, રાગનો માલ નીકળતો હોય તોય હું કેવળ નિર્વિકલ્પ વિતરાગ જ્ઞાન માત્ર છું, જોનારો જાણનારો છું. વૈરાગનો માલ નીકળતો હોય તો પણ હું કેવળ નિર્વિકલ્પ વિતરાગ જ્ઞાન માત્ર છું. અભાવનો માલ નીકળતો હોય તો પણ હું તો મારા જ્ઞાન સ્વભાવે કરીને વિતરાગ છું. એક નિશ્ચય દ્રષ્ટિએ કરીને તો મારો સ્વભાવ જ કેવળ નિર્વિકલ્પ વિતરાગ જ્ઞાન માત્ર છે. ને બીજું, એના પરિણામ સ્વરૂપે અંતરાત્મામાં જે સ્થિતિ ઉભી થાય છે જાગ્રતપણે, એ અંતર અને બહાર આ બધી ભિન્ન ભિન્ન અવસ્થાઓ, રાગની દેખાય કે અભાવની દેખાય કે વૈરાગની દેખાય કે બીજી દેખાય, પૂતગલ એટલે કે રિલેટિવ પરિણામ માત્ર છે. હું એનો જ્ઞાતા પરિણામ માત્ર છું અને મારે એની જોડે કોઈ ઝઘડો નથી. રાગનો માલ નીકળે તોય ઝઘડો નથી, વૈરાગનો નીકળે તોય ઝઘડો નથી, અભાવનો નીકળે તોય ઝઘડો નથી. એના સ્વભાવને એમાં ગલન થતા એના સ્વાભાવિક પરિણામથી અને હું મારા જ્ઞાન પરિણામથી બંને ધારા નોખે નોખી છે અને સમભાવથી નિકાલ અહીંયા સૂક્ષ્મમાં આવે છે. દાદા ભગવાને કીધું કે સમભાવ એટલે પ્રકૃતિ નીકળતા માલ ઉપર રાગે નહીં, દ્વેષે નહીં, ભાવે નહીં, અભાવે નહીં, પોઝિટિવ ઓપિનિયન નહીં કે નેગેટિવ ઓપિનિયન નહીં, જેવી છેવી પ્રકૃતિનો સમભાવથી નિકાલ. શું કીધું?
તો આ રીતે એ કહે છે કે વિતરાગતા તો ભગવાનનો પોતાનો ગુણ છે અને પોતે સ્વભાવ ભાવમાં રહે એટલે આંતરાત્મ સ્થિતિમાં વિતરાગતા પરિણામ સ્વરૂપે ઊભી થાય છે. શું થાય છે? પરિણામ સ્વરૂપે. હા, આપણે એવું કહેવાય કે એવું દોડવાનું નથી કે મારે વિતરાગ થવું છે વિતરાગ, ના, એ તો જ્ઞાનનું પરિણામ છે. પોતે તો સ્વભાવથી છે અને અંતરાત્મામાં ઇન્ટ્રીમમાં જ્ઞાન પરિણામે કરીને વિતરાગ થયા કરે છે અને જેટલા અંશે ભગવાન વિતરાગ થયો એટલા અંશે ભગવાન એટલે કે શુદ્ધાત્માની પોતાની મૂળભૂત શક્તિઓ જ્ઞાન દર્શન સુખ અવ્યાબાદ પણ ટંકોત્કીર્ણ પણ બધા ખુલ્લા થતા જાય છે. હવે વિતરાગ તો આપણે ફાઇલ એકના પરિપ્રેક્ષ્યમાં જોઈ, બીજી બધી ફાઇલો છે ત્યાં ફાઇલ એકને ગમાણ ગમા છે, પાછા ફાવતું ના ફાવતું છે. હવે ત્યાંય પણ આપણે વિતરાગતા એટલે કે જ્ઞાન પરિણામે કરીને રહેવાનું છે કે ભાઈ એ જે છે તે પણ એના સ્વભાવમાં બાવળ બાવળના સ્વભાવમાં લીમડો લીમડાના ગુલાબ ગુલાબના બધું રિલેટિવ રિયલ હાજર રહે. આ ફાઇલ એકને અસર થાય છે તેમાંય પાછું આપણે જ્ઞાતા છૂટા થઈ જવાનું, જ્ઞાતા દ્રષ્ટા ભાવે વિતરાગ ભાવે રહીએ, એમ કરતું કરતું ચારિત્ર પછી વિતરાગતામાં પરિણમશે એટલે કે ફાઇલ એક પણ વિતરાગ થતી જશે. પણ એ છેલ્લું પરિણામ છે. પહેલું મારા સ્વભાવમાં રહેવું એ મૂળભૂત પરિણામ, એની જાગૃતિના આધારે અંતરાત્મ સ્થિતિમાં એ દશા ઊભી થવી એ બીજું પરિણામ, અને મારી ફાઇલ એકનો માલ પણ વિતરાગ થતો જવો એ ત્રીજું પરિણામ, છેલ્લું પરિણામ, સેકન્ડરી ચારિત્ર જેને કહેવામાં આવે છે. જય સચિદાન. પછી 24 અને 15 નું વાક્ય, વૈરાગમાં તો અનુભવ જ્ઞાન જોઈએ એમ ઠોકાઠોક કરે ચાલે ના ચાલે. બિલકુલ. એટલે કે આખા જગતમાં જે લૌકિક માર્ગોની સમજ ચાલે છે એમાં જો જોવામાં આવે તો જગત કોને પૂજ્ય ગણે છે? તો કે જે વૈરાગી જેવો દેખાય, અમકુ કુછ નહીં, કે ભાઈ સ્ત્રીને અડતો નથી, પૈસાને અડતો નથી, આમ નથી કરતો, તેમ નથી કરતો, કમંડળ લઈને કે પોતાના જરૂરી સાધન પૂરતો જીવે છે એટલે જગતને લાગે. આ વાક્ય તો આપણા માટે નહીં, આપણે જ્ઞાન લીધેલા માટેનું નથી વાક્ય, રાઈટ? ના, આપણે જ્ઞાન લીધેલા માટે બધું જ છે, પણ આપણે વિજ્ઞાનથી સમજી લેવાની વાત છે. અચ્છા, કે છે કે આ રીતનું એકલો વૈરાગ પ્રકૃતિક લેવલ ઉપર જે છે જેની પાછળ હું કોણ છું એની સમજ નથી, હું શુદ્ધાત્માની દ્રષ્ટિ નથી, એના ગુણધર્મો સહિત જે નથી થયેલું એટલે કે અનુભવ જ્ઞાનનો જેને ટેકો નથી, એ વૈરાગ ક્યારે ઉડી જાય કઈ કહેવાય નહીં. એ તો એને વૈરાગીનો સંગ મળેલો હોય, એવું કઈ સાંભળવા વાંચવા સત્સંગ મળ્યો એટલે એને ભાવના કરી એટલે વૈરાગીનો માલ ઉદયમાં આવ્યો, પણ એને મૂળભૂત ટેકો નથી, એને એના મૂળભૂત મોહનીયનું દર્શન મોહનીયનું બીજ ઉડી નથી ગયું. કારણ કે હું આ સાધુ છું, આચાર્ય છું, આ છું, તે છું, તો પછી એ વૈરાગ અનુભવ જ્ઞાન વગરનો વૈરાગ ક્યારે આગો પાછો થઈ જાય? એટલે હું પણ આનો એને એને હજુ અભ્યાસ છે. અનુભવ હોવો જોઈએ, સ્વપરનો અનુભવ થાય, પોતાના સ્વભાવનો અનુભવ થાય, પોતાના સ્વભાવની વિતરાગ જ્ઞાન દશા જ્ઞાન સ્વરૂપનો અનુભવ થાય તો પછી એને રિલેટિવ વૈરાગ્ય ટકે એમ કે છે. રાઈટ. વૈરાગ્ય રિલેટિવ ભાગને સ્પર્શે છે, વિતરાગતા એ રિયલ રિલેટિવ ભાગને સ્પર્શે છે. મૂળભૂત રિયલનો સ્વભાવ છે અને રિયલ રિલેટિવ એટલે કે અંતરાત્મામાં રિયલને અર્થે રિયલનું પ્રતિપાદન કરનારી જે આપણી પુરુષાર્થ દશાવાળો વ્યવહાર તે. હવે સમજાય? આ અનુભવ જ્ઞાનની વાત કરે છે કે તીર્થંકર અને જ્ઞાનીઓ સિવાય અથવા એમના શિષ્યો સિવાય અનુભવ કોની પાસે કેવી રીતે લાવે જે દ્રષ્ટિ ખુલ્લી નથી થઈ અને એટલે એકલા વૈરાગ્યથી કામ થતું નથી. કયું કામ? તો કે મુક્તિનું કામ. પુણ્ય તો બાંધે, પુણ્ય બાંધે, પણ મુક્તિગામી ના થઈ શકે એમ કહેવા માંગે છે. અચ્છા, ચાલે. એટલે આપણે, હા, આપણે નકામું કશું નથી ને આપણે કામનું, એટલે કે આપણે તો આપણામાંથી વિજ્ઞાનનો સાર સમજી લેવાનો કે શું કહેવા માંગે છે, શું વાત, દાદાનો અંતરાશય શું છે આ જગ્યાએ એ આપણે સમજવા માંગીએ છે. બરાબર છે. એક દાદાનો અંતરાશય તો ક્યારે ખબર પડશે? ખબર નહીં. આપણે એમને હેમાબેન કરીએ એટલે પ્રાર્થના કરીએ ને દાદા ભગવાન કે હે દાદા ભગવાન, તમે જે અનંત જ્ઞાન અનંત દર્શન અનંત તમારા સ્વસ્વભાવમાં નિરંતર છો ને એમાંથી જે ચેતનના અનુભવને સ્પર્શીને વાણી નીકળી છે તો પછી અમને જેમ છે તેમ સમજાય તો થોડુંક અજવાળું આપણી અંદર થાય, અને જો આપણી અંદર અજવાળું નહીં થાય તો દાદા ભગવાનનું કામ અધૂરું રહી જશે. ના, બરાબર છે. દાદા આટલા બધા દીવડા પ્રગટાયા છે તે દાદા ઈચ્છે છે કે બધા દીવડાઓ ખૂબ સુંદર રીતે એ થાય તો દાદા ભગવાન વિશ્વમાં આગળ જાય.
બરાબર છે, બરાબર છે. દીપકાને એક પૂછી લો બીજું, નાનું છે. જલ્દી પરેશાનાને ક્લિપ્સ મૂકી છે. અગ્રસોચન કોને કહેવાય? થયું નથી તેને આજ ચિત્રેલું ચિતરવું. શું કહ્યું જરાક ફરી કહેશો? અગ્રસોચ કોને કહેવાય? અગ્રસોચ કોને કહેવાય? થયું નથી તેને આજ ચિતરવું. એટલે એમ કહેવા માંગે છે કે આપણને તો બરોબર સમજાય કે વ્યવસ્થિત શક્તિને આધીન બધું બની રહ્યું છે સમયે સમયે. હવે 6 મહિના પછી કે 12 મહિના પછી કઈક વસ્તુ અથવા કાલે બનવાની, આજે તો બની નથી. અને આપણા મન બુદ્ધિ ચિત્ત અહંકારનો સ્વભાવ એવો છે કે એની ડિઝાઇનમાં અને એનું આમ ને આમ થશે તો આમ કરીશું ને આમ થશે તો તેમ કરીશું ને એની કાળજીમાં ને એના બોધરેશનમાં ને ભારમાં પડે. એ આપણા મન બુદ્ધિ ચિત્ત અહંકારનો રિલેટિવ સ્વભાવ આવો છે. કે જે થયું નથી, આજે જે પ્રાપ્ત નથી, સામું આવ્યું નથી, એને ચિતર ચિતર કરવું, એની અંદર રમણતામાં રહેવું, આમ કરીશું તેમ કરીશું, આમ થશે આમ કરીશું, આમ થશે તો શું કરીશું, એ બધો અગ્ર સોચ. એટલે જે આવ્યું નથી હજી આગળ છે તેની આજે બધી સોચ, એટલે ચિંતા ઉપાધિ કરવી તે. એટલે વ્યવસ્થિત ની આજ્ઞા ચુકાઈ જાય છે, અહીંયા આખું વિજ્ઞાન ચુકાઈ જાય છે એમ કહેવા માંગે છે. આજે ચિતરવું એટલે કે આજે એનું બધું પ્લાનિંગ કરવું, સાદી ભાષામાં એનો ભાર વેંધારવો. એટલે કનુ દાદા એક વખત મુકુલ ને પૂછતા હતા ફોનમાં કે મુકુલભાઈ કે છે કે આ લોકો પ્લાનિંગ કરે છે, શું હશે પ્લાનિંગ એટલે કે છે? પ્લાનિંગ કરવું એ પ્લાનિંગ એ જ્ઞાનીની ભાષામાં પોતે તન્મયાકારપણે થઈને એનું બધું એ કરવું, એટલે એ ભાષામાં કહે છે. બાકી ડિસ્ચાર્જમાં તો પ્લાનિંગ થયા જ કરે, એ વ્યવસ્થિતનો ભાગ છે. શું છે? અચ્છા, વ્યવસ્થિતના ભાગમાં પ્લાનિંગ તો હવે આજે પોતે અંદર ભાર રૂપે ભરેલો ના હોય. અચ્છા, સમજી ગઈ. ભાર રૂપે ભરેલો ના હોય. તમારે મહિના પછી ઇન્ડિયા આવવું હોય કે 2 મહિના પછી ઇન્ડિયા આવવું હોય તો તમે ટિકિટ ના ભાવ ને બધું જુઓ કે ના જુઓ? બધું કઢાવીને ટિકિટ કઢાવીને પછી વ્યવસ્થિત ના પાડી દીધી ના એમને, એટલે એને વાંધો નથી ઉઠાવતા. પણ તમે હેમાબેન થઈ જાઓ અને અડધી રાતે તમે એમાં જ ભળેલા હો તો એને પ્લાનિંગ કહેવાય. બાકી હેમાબેન તો વ્યવસ્થિત શક્તિ હેમાબેન ને ચલાવશે, એ પ્રમાણે હેમાબેન કર્યા કરશે, ચાલે છે બરાબર છે. અને એમાં ડિસ્ચાર્જમાં પ્લાનિંગ થયા કરશે. હવે 10 વાગે 10:15 વાગે 10:05 દીપકાનંદ જે જરા જોવું પડે ને કે ડાક્ટર સાહેબ આવવાના છે કે નથી આવવાના આજે, તો એને પ્લાનિંગ નથી કહેવાતું, એ સહજ છે. શું છે? સહજ છે, બરાબર છે. એ તો સહજ ભાવે થયા જ કરે બધું. બરાબર છે, બરાબર. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. દીપકાનંદ જય સચ્ચિદાનંદ, શૈલેષાનંદ જય સચ્ચિદાનંદ. આવતા રહેજો આવી રીતે. અરે રાહ જોજો, જો કરી વહેલું શરૂ થયું, હું બેઠી રહી હતી તે. એટલે આપણે હવે દ્રવ્ય ક્ષેત્ર કાળ અને ભાવ થી મુક્ત થયા તો આપણે મુક્તિમાં જ રહેવાનું, મુક્તિમાં જ રહેવાનું, મુક્તિમાં જ. સ્વામીજી જય સચ્ચિદાનંદ. સ્વામીજી જય સચ્ચિદાનંદ. પ્રણામ પ્રણામ. સ્વામીજી અભી આપને કુછ સમય પહેલે મેં એક અપની સમજ ઠીક કર રહા હું, આપને બોલા કે જબ ભી પરમાણુ ડિસ્ચાર્જ હોતે હૈ, જબ ભી ડિસ્ચાર્જ હોતા હૈ, જો ભી ડિસ્ચાર્જ હોતા હૈ વે પરમાણુ હી ડિસ્ચાર્જ હોતે હૈ. ક્યા યે મેને ઠીક સે સુના થા? બિલકુલ ઠીક હૈ, મગર વો પરમાણુ નહીં, પુદગલ ડિસ્ચાર્જ હો રહા હૈ. પરમાણુ તો જહા વો ઉસકે ઉપર હમારા મેં હું ઓર મેરા ભાવ નહીં ચડા બહાર હૈ તો પરમાણુ બોલે જાતે હૈ. અંદર સે જો નિકલ રહે વો પુદગલ નિકલ રહા હૈ તો વો ડિસ્ચાર્જ પુદગલ હી કામ કર રહા હૈ, એસા કહેને કા મતલબ હૈ. પુદગલ ઓર પુદગલ કી અસર હૈ યે મેરી પૂરી પ્રકૃતિ મન વચન કાયા શૈલેશ કા નામ ઓર નામ કી માયા और उसके सभी कर्म और अंतर बाह्य असर वो सभी पौद्गलिक भाग है, वो डिस्चार्ज हो रहा है. उसमें चेतन का एक अंश भी नहीं है, मगर अज्ञान दशा में मैं और मेरा मान के चेतन की हाजिरी में उसको स्पर्श मिल गया था,
इसलिए वो निश्चेतन चेतन, उस समय मिश्र चेतन था, अभी निश्चेतन चेतन के स्वरूप में डिस्चार्ज हो रहा है, मगर मूलभूत चेतन उससे भिन्न था, भिन्न है और भिन्न रहेगा। तो ये अपेक्षा से ये पुद्गल ही डिस्चार्ज हो रहा है, पुद्गल ही काम कर रहा है, पुद्गल ही असरे दे रहा है, मगर कई जन्मों के अभ्यास से, अध्यास से मुझे ऐसा लगता है कि मुझे हो गया, मुझे हो गया बस, इतना ही गलती है मेरा। छुड़वाने के बाद मेरा हो जाता है, असर जैसी लगती है, बस इतनी गलती जी स्वामी जी। और एक और बात थी कि आपने बताया कि वीतरागता के तीन रिजल्ट होते हैं जी, वो मैं गुजराती में आप बोल रहे थे, मैं मिस कर गया उनको समझने में। वीतरागता, वीतरागता की जब बात कर रहे थे तो पहला है कि मेरे निश्चय दृष्टि से मैं जब मेरा स्वभाव समझ करके उसमें रहता हूं तो मैं जी केवल निर्विकल्प वीतराग ज्ञान मात्र हूँ, मैं केवल निर्विकल्प वीतराग ज्ञान मात्र ऐसा शुद्धात्मा हूँ। तो पहली बात कि मेरी निश्चय दृष्टि से, रियल व्यू पॉइंट से, मेरे स्वभाव से, मेरे द्रव्य गुणों से मैं वीतराग ही हूँ। प्रकाश जो है वो राग द्वेष वाला हो भी नहीं सकता है, तो राग द्वेष वाला जो दिख रहा है वो डिस्चार्ज परिणाम में मैं वितराग हूं। पहला स्टेज है कि मैं मेरी स्वभाव की लक्ष्य प्रतीति लक्ष्य और जागृति में आ जाऊं कि भाई मैं तो निर्विकल्प वितराग ज्ञान मात्र हूं। दूसरा, उस जागृति के आधार से जो मेरी अंतरात्म स्थिति अभी जो पुरुषार्थ कर रहा है, पांच आज्ञा में रहने का पुरुषार्थ कर रहा है, शैलेश के प्राकृतिक परिणामों से जो भिन्न रहने के पुरुषार्थ में है कि नहीं ये मेरा नहीं, मैं तो शुद्धात्मा हूँ, मैं शैलेश के अंतस्करण के परिणामों को देखने जानने वाला ऐसा शुद्धात्मा हूँ, तो जी, वो अंतरात्म स्थिति में जागृति के आधार से वो वितरागता के परिणाम में आने लगता है। चाहे शैलेश अच्छा बुरा करे, चाहे बाहर वाला अच्छा बुरा करे, वो शैलेश को इफेक्ट होगी, मगर मैं जानता रहूंगा कि ये समभाव से निकाल करने योग्य है, मेरा नहीं है, मैं तो शुद्धात्मा हूँ। तो सेकंड स्टेज पर अंतरात्म स्थिति पर वितरागता के परिणाम की दशा उत्पन्न होने लगी, जिससे जितनी जितनी जागृति, जितना जितना पुरुषार्थ, जैसे जैसे एप्लीकेशन। और तीसरा, ये शैलेश की जो प्रकृति है, जो अभी तो कचरे से भरी हुई निकलती हुई दिखाई देती है, उसमें वितरागता नजर नहीं आ रही है, कोई बार आती है, ज्यादातर नहीं आती है, मगर धीरे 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 ये जागृति और शुद्धिकरण और प्रतिक्रमण और प्रयोग से शैलेश की प्रकृति भी वितरागता के तरफ चली जाएगी, और तीर्थंकर भगवंतों की और ज्ञानी भगवंतों की डिस्चार्ज प्रकृति भी पूरी वितराग होती है। क्या होती है? उसमें भी सभी परमाणु इतने विशुद्ध हो गए हैं कि वो वितरागता की मूर्ति के समान दर्शन होते हैं। दादा भगवान को जिन्होंने अनुभव किया, एक क्षण भी किसी ने अनुभव नहीं किया होगा कि वो वितरागता से बाहर थे, वो प्रकृति की बात करता हूँ। तो ये तीसरा स्टेज है कि जब ये डिस्चार्ज होती हुई प्रकृति भी इतनी शुद्ध हो जाती है, वितरागता के दर्शन उसमें से हो सकते हैं। इसलिए कविराज ने लिखा कि दादाजी नी प्रकृति ये वर्ते भगवन रूपे, पोते वर्ती ने वर्तावे तद रूपे। तो उनकी प्रकृति भी ऐसी हो गई, परमात्मा स्वरूप वितराग हो गई। तो ये तीन स्टेज मेरे समझ में आए, इसलिए मैंने बात की जी। स्वामी जी बिल्कुल ठीक से समझ आ गया, थैंक यू स्वामी जी। जय सच्चिदानंद, जय सच्चिदानंद स्वामी जी। शरजान जी, कुदरती पण जीवन जीवु ये क्यारे कहवाय के आपणे कुदरत, दादा के कुदरत तमने बधी रीते हेल्प ज करी रह्यो छे, पण तमे अकुदरती થઈને આવ્યા છો એટલે કુદરતી પણું જીવવું પડશે, એમાં થોડી સમજણ આપો ને। કુદરતી પણું એ વ્યવસ્થિત જેમ જેમ સમજાતું જાય, જેમ જેમ પચન થતું જાય, જેમ જેમ આપણી દરેક અવસ્થામાં આપણને જાગૃતપણે એ અનુભવ રૂપે ઠરતું જાય, તેમ તેમ કુદરતી પણું પરિણામિક ઉત્પન્ન થાય, એ પાછું લાવવાથી આવે એવું નથી, એ સંતા જેવું છે, પરિણામ છે। શું છે? આપણે એમ નક્કી કરીએ કે આજે મારે આખો દિવસ કુદરતી પણ જ રહેવું છે, તો એમ મેળ નહીં પડે। કેમ નહીં મેળ પડે? તો કે એનો આધાર આ વ્યવસ્થિતની આજ્ઞા છે આખી। શું છે? હા,
કે વ્યવસ્થિત ની આજ્ઞા જેમ જેમ પચન થતી જાય તો પછી એને સમજાય દેખાય કે આ શૈલેષ ને સવાર થી સાંજ સુધી વ્યવસ્થિત શક્તિ બધું ભેગું કરી આપે છે, ઉઠાડે છે, કોઈ આમ કરે છે નાસ્તો ટેબલ પર, બીજું કોઈ વાર આમ કરે, કોઈ વાર તેમ કરે છે, એ આખું વ્યવસ્થિત એને એક બાજુ સમજાતું જાય, બીજી બાજુ પોતે શુદ્ધાત્મા સ્વરૂપે મુક્ત અને પરમાનંદમાં રહેતો જાય, તો પછી શૈલેષના મન બુદ્ધિ ચિત્ત અહંકારની ડિઝાઇનો અને આગ્રહો છૂટતા જાય. શું થતું જાય? આપણે બધાને વ્યવસ્થિતની આજ્ઞા મળી છે, પણ એ આજ્ઞા બની ગયા પછી કામમાં પણ લાગે ને દાદા એ કોઈ એની ના નથી, પણ બનતા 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 પહેલા બનતા વખતે અને ખાસ કરીને બીજા આપણાથી જરાક જુદું કહેતા હોય ને જુદું વર્તતા હોય ત્યારે આપણી ખરી ટેસ્ટ થાય છે. બરાબર. હું જુદું કહું ને તમે જુદું કહો ને દીપક આનંદજી જરાક જુદું કે ડાક્ટર સાહેબ આમ ની નામ કરવું છે, તારે ડાક્ટર સાહેબ ના કુદરતી પણાનો બરોબર ટેસ્ટ થઈ જાય. શું થઈ જાય? કારણ કે તરત જ ડોક્ટરની પ્રકૃતિને એમ થાય કે બરોબર છે તમારી સમજથી તમે, પણ હું આ સમજથી કહું છું, આમ કહું છું, જરાક આમ કરો તો. એટલે કે સંજોગોને આપણા ડિસ્ચાર્જ ડિઝાઇન પ્રમાણે, ડિસ્ચાર્જ સમજ પ્રમાણે, ડિસ્ચાર્જ આગ્રહ પ્રમાણે, ડિસ્ચાર્જ પકડ પ્રમાણે આપણે જરાક તરાક પણ આઘા પાછા કરવાના પ્રયત્ન કરીએ છીએ. અને વધારે જોરવાળી પ્રકૃતિ હોય તો એને મારી મચકોડીને પણ ફિટ કરી દે ગમે તેમ કરીને, ના કેમ થાય. હવે આને કુદરતી પણ કહેવાય નહીં. તો દાદા ભગવાન અને મહાવીર સ્વામી, પહેલા મહાવીર સ્વામી ની વાત આપણે કરીએ. કાનમાં બરુ થાય છે એ તો શોધવા નથી જતા વૈદ ને, કુદરતી ભેગો થયો તારે ખરું. અને ઝાડા થાય છે, પેલું લોહી પડે છે, ડિસેન્ટ્રી જેને કહેવાય, 6 મહિના ચાલે છે એવું શાસ્ત્રો કહે છે. તો મહાવીર ને તો જ્ઞાનમાં હતું જ કે વર્ધમાન ને શું નિમિત્તથી ને સારું થઈ શકે એમ છે, પણ વ્યવસ્થિત જ્યાં સુધી ભેગું નથી થયું ત્યાં સુધી જાતે ચાલીને કઈ કરવા ગયા નહીં, કોઈને કહેવા ગયા? પૂછે છે, નિમિત્ત આવે છે તારે કહે છે કે આ નિમિત્ત છે અને એની પાસે આ નહીં પણ આ છે તે તમે લાવશો તો થઈ જશે. પાછું એની પાછળ જોવા ગયા કે પેલો ભૂલ કરે છે કે નથી કરતો? એને કીધું તું કે આમણે એક સામાન્ય ભાવે તૈયાર કરેલું છે ને એક મારા માટે એટલે સ્પેશિયલ ભાવે તૈયાર કરેલું છે, તે સ્પેશિયલ ભાવે તૈયાર કરેલું નહીં પણ સામાન્ય ભાવે કર્યું છે તે લાવજો. તો પાછા ઝાંકવા ગયા કે ભાઈ આ ભૂલ કરે છે કે નહીં, અમીબેન સ્પેશિયલ મહાવીર વાળું લાવે છે કે? તો કે આ કુદરતી પણ છે. શું છે? પણ એ ક્યારે? તો કે આખું વ્યવસ્થિત એની સમજણ પચનમાં છે અમને. શું છે? અચ્છા, બીજી વાત કે જયારે એમના દેહ નિર્વાણ વખતે ગૌતમ સ્વામી જેવા વિનંતી કરે છે કે 1 સેકન્ડ લંબાઈ દો ને, તો હાથ નાખ્યો? ના. એને દેખાય છે 2500 વર્ષ સુધી અંધારું છવાવાનું છે, જ્ઞાનમાં બધું દેખાય છે, પણ પૂતગલ ને હલાવવા માટે ઉપયોગ છોડીને હલાવવા ગયા કેમ? તો કે એમને પૂરેપૂરું અનુભવમાં છે. હવે દાદા ભગવાન ની વાત લઈએ આપણે. દાદા ભગવાન ને જ્ઞાનમાં બધું જ દેખાય છે, ખંભા જવાના છે, એક્સિડન્ટ ની સંભાવના એમના દર્શનમાં છે, સામાન્ય સંજ્ઞા કરી દે છે કે ભાઈ ડ્રાઈવરને દેખાય તો છે ને, જવાબ મળે છે કે હા દાદા બરોબર છે, નીકળી જાય છે. હલાયો સંજોગને? અને આપણે હોઈએ તો આપણે દમ પછાડ કરી મેલીએ. શું કરી મેલીએ? અરે પ્રકૃતિ થી રેવાય જ નહીં આપણી, અને બહાર ના બોલે તો અંદર તો આકળ વ્યાકળ આકળ વ્યાકળ આકળ વ્યાકળ થઈ જાય. ના, પૂતગલ ચંચળ હોય એનો વાંધો નથી, આપણે ચંચળ થઈએ છે તેનો વાંધો છે. અને આપણે ચંચળ એટલા માટે થઈએ છીએ કારણ કે આપણને વ્યવસ્થિત ની સમજણ હાજર થતી નથી, હાજર થાય તો પૂરેપૂરું પચતું નથી, અને તેમ છે તેવું આપણને રહી શકતા નથી. અરે થઈ ગયા પછી નથી રહેવાતું આપણાથી તો વ્યવસ્થિત. કેટલે સંજોગ સામાયિકમાં મૂકજો કે બનાવ બની ગયા પછી આ વ્યવસ્થિત જ છે એવું કેટલી જગ્યાએ આપણને પ્રકૃતિ, આપણે અંતરાત્મામાં અને પ્રકૃતિમાં સ્વીકાર થયો? ના, આવું ના થયું હોત તો સારું થાત, આમ થયું હોત તો સારું થાત, પેલું થયું હોત તો સારું થાત, આમણે આમ ના કર્યું, પેલા એ પેલું, અલા પણ શું ભાઈ વ્યવસ્થિત કર્યા પછી, જ્ઞાની પુરુષે આપેલું વ્યવસ્થિત, આપણે કેટલા દોટ ડાયા તેની ઉપરનું જાણીએ છીએ. એટલા કુદરતી પણાની વાત કરવી એ સહેલી છે, એ પરિણામ છે. અને વ્યવસ્થિત ની આજ્ઞા ધર્મનું, આમ તો 5 આજ્ઞા, જેમ જેમ પચન થતું જશે
અને ખાસ કરીને પોતાની લાવેલી બિલીફ થી જુદું, પોતાની લાવેલી રિલેટિવ સમજણો થી જુદું જયારે બની રહ્યું હોય ને બનતું હોય ને પોતાને એમ લાગતું હોય કે હું આમાં સુધારો કરી શકું છું અને અટકાવી શકું છું, તે વખતે જયારે સહજ રહી શકે ત્યારે સમજવાનું કે આને હવે કુદરતી પણ આવ્યું. હું ડાક્ટર હોઉં, હું જોતો હોઉં કે મારા ઘરવાળાને આ નથી સાચવી રહ્યા ને આમ પડશે ને બીમાર પડશે, ફરજ બજાવવાની મારે, બરોબર છે, પણ જો મારો જ પરિણામ બગડી જાય તો મારે સમજી જવાનું કે હું આ કુદરતી છું. એટલે દાદાએ પેલા મરચાવાળા વૈદ્યનો દાખલો આપેલો કે પેશન્ટને કઈ ના થયું પણ વૈદ્યને હાર્ટ એટેક આવ્યો. પેશન્ટ મરચું ખાતું હતું ને એટેક વૈદ્યને આવ્યો. એટલે આવું બધું છે. એટલે આપણા રોજિંદા જીવનમાં આજ્ઞા સહેલી પણ છે અને સહેલી નથી. એટલે કે પ્રયોગ સ્વરૂપે આપણે જો જોઈએ તો આપણે તો ઘણું બધું હજી તો બધું મોઘમ જ છે આપણું. શું છે? હજી તો બધું મોઘમ જ છે. આપણી કામવાળી ગમે તે હોય આસપાસમાં બધું બની રહેલું, જ્યાં પ્રકૃતિને જુદું લાગે ત્યાં એપ્લાય કર, થર્મોમીટર મૂકજો ને કે વ્યવસ્થિત કે અવ્યવસ્થિત. બરાબર. જયારે બધું જ અવ્યવસ્થિત, વ્યવહાર લૌકિક દ્રષ્ટિનું બધું જ અવ્યવસ્થિત જયારે સંપૂર્ણ વ્યવસ્થિત છે એમ સમજાશે ત્યારે કુદરતી પણ ઉત્પન્ન થશે. હા, રાઈટ. એટલે દાદા એક જગ્યા એમ કીધું ને સૂત્રમાં જ હતું કે જે અવ્યવસ્થિત છે એ પણ વ્યવસ્થિત જ છે, એ સમજાશે ત્યારે તમે વ્યવસ્થિત. અમે આપણે કીધું ને બરાબર. અરે ત્યાં સુધી કે છે કે એકની એક દીકરી બધું સમજાવવા છતાં આપણાથી કઈક જુદે રસ્તે થઈ જાય તો અહીં પણ એને સમજવું પડે કે આ વ્યવસ્થિતમાં કર્મના ઉદયને આધીન આ બની રહ્યું છે. હા, બહાર નહીં બોલવાનું, અંદર સમજવાનું, બહાર બધી ભૂમિકા નભાવવાની. ઉપાય બધા કરવાના, ભૂમિકા બધી નભાવવાની, પણ અંદરમાં પરિણામ બગડવા ના જોઈએ. ઉપાય કરતા કરતા ઉપાય કામ લાગે કે ના લાગે, પરિણામ આવે કે ના આવે, ત્યારે આપણા અંતર પરિણામ બગડે નહીં ને બદલાય નહીં, તારે સમજવું કે હવે આપણે વ્યવસ્થિત સમજી રહ્યા છીએ અને કુદરતી પણામાં આવી રહ્યા છે. પ્રયત્ન કરવાની કોઈ ના પાડી જ નથી. અમે ડોક્ટરો છેલ્લા શ્વાસ સુધી બધું જ કરી છૂટીએ છીએ અને કરવું જ પડે, પણ અંદર સમજીએ કે વ્યવસ્થિત કઈ બાજુ શું થઈ રહ્યું છે, લઈ જઈ રહ્યું છે, નથી, શું છે, શું. એટલે ઉપાયો કરી છે ત્યાં આપણું કરવા પણ છે ના. સગડું કરતા સ્વ નહીં કરતા સૂત્ર પામે જે જન, કેવળ એના પ્રગટ થશે સમજે જો જનગણમાં. ઉપાય તો કમી બેન ને કરવાના, એક વ્યવસ્થિત કરાવડાવે છે, શૈલેષભાઈ ને કરાવડાવે છે. આપણે જુદા, આપણે કરનારા નથી, સહજ ભાવે થવા દેવાના, એને થવા જ, કાળજી પૂર્વક જાગૃતિ પૂર્વક થવા દેવા પડે. એટલે એમાં કરવા પણ નથી, કરવા પણ તો માન્યતાના લેવલ પર છે આપણું. શુદ્ધાત્મા ચૂકી જાઉં તો કરવા પણ છે, વ્યવસ્થિતમાં થઈ રહ્યું છે ભૂલી જાવ તો કરવા પણ કહેવાય ના. જય સચ્ચિદાનંદ. ઓકે ચિંતાબેન. જય સચ્ચિદાનંદ. મેરે કો અપના અંદર કા જો પ્રયોગ ચલતા હૈ, જો અભ્યાસ ચલતા હૈ, વો શેર કરના હૈ, ઓર કહાં કચ્ચા છે और कहां उसको ठीक करना है वो आपसे पूछना था. अंदर में जैसे दादा भगवान बोलते जयरे तमे नवरा बैसो तो तमे फरी फरी थी आप प्रयोग करो कि हूँ अनंत शक्ति वालों छू, अनंत दर्शन वालों छू. तो जयरे आप प्रयोग करूँ तो मने लगे एम लगे आ तो हूँ इम्पोज करूँ छू फरी फरी थी. तो पोते समझाव पड़े कि कोई बात नहीं, दादा कीधेलो कि जे आत्मा जे कल्पे સો થઈ જાય, નો પ્રોબ્લેમ. તમે એમ લાગે છે કે ઇમ્પોઝ કરો છો તોય પણ ચાલુ રાખો દાદાનો, તો પણ ચાલુ રાખવું અનંત શક્તિ વાળો છો અનંત, તો પણ મને અનુભવ ના આવે. તો મેં પ્રયોગ ચેન્જ કીધો કે અત્યારે હું એમ કરું છું કે પોતે પોતાની અંદર જાણું છું કે મને હું એમ હું એમ આય હું કોણ છું હું કોણ છું. તો આ પ્રયોગમાં અંદર શું આવે છે, શું વેદના થાય છે, તો એમ લાગે છે બ્લેન્ક, ટોટલી બ્લેન્ક. તો આ મતલબ આ રેલ રેલ જો રેલના પ્રયોગ કેવી રીતે કરવાનો છે,
જ્યારે અમે અનુભવ થાય બધા આત્માના ગુણો વર્તન અનુભવ લેવલમાં આવે એવો પૂછવો છે. જી, આપનું શુભ નામ શું કીધું? ચંદાબેન. ચંદાબેન, તો ચંદાબેન, દાદા ભગવાને વિતરાગોએ જે પ્રયોગો આપ્યા એ પોતે જોઈ જાણી અનુભવીને આપ્યા છે અને એ રસ્તે આપણને અનુભવ થાય છે. હવે તમે કીધું કે અનંત જ્ઞાન વાળો છો, અનંત દર્શન વાળો છો, અનંત શક્તિ વાળો છો, અનંત સુખનું ધામ છો, બોલીએ તો બુદ્ધિ એવું કે છે કે ઇમ્પોઝિશન કરો છો. તો બુદ્ધિને એટલે ચંદાબેનને કહ્યું કે કઈ વાંધો નહીં ચંદાબેન, ઇમ્પોઝિશન હું મારું જ કરું છું, અત્યાર સુધી રોંગ ઇમ્પોઝિશન હતું, હવે રાઈટ કરી રહી છું. હું ચંદાબેન છું, ચંદાબેન છું, એ ઇમ્પોઝિશન હતું, એ પણ ઇમ્પોઝિશન જ હતું, એ બિલીફ નો આટા વિટાયેલા હતા. હવે હું શુદ્ધ આત્મા છું, અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, એ કરું છું. બીજું કે આ આપણે પ્લગમાં વાયર નાખીએ છીએ, આપણો મોબાઈલ જેમ પ્લગમાં નાખીએ ચાર્જ થાય એવી રીતે હું શુદ્ધાત્મામાં જેટલો વખત આપણે ગુણો બોલીએ એટલે શુદ્ધાત્મા સાથે આપણો હું એટલે કે શુદ્ધ ચિત્ત જોડાવાથી ધીમે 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 આપણને ગુણોનો અનુભવ થશે. હવે તે વખતે ભલે અત્યારે તમને એમ લાગે છે કે અનુભવ નથી થતો, પણ અનુભવ નથી થતો એ કોણ બોલે છે? એ પણ ચંદાબેન બોલનારા છે. અને એ અનુભવ નથી થતો એ જાણો છો તે જ અનુભવ છે એવું લાગે છે તે. એટલે હું શુદ્ધાત્મા બોલવામાં આવે જ્યારે દાદા ભગવાને કીધું કે અનંત સુખનું ધામ છો એવું પાંચ વાર બોલશો એટલે મોઢા પર પણ સુખ આવવા લાગશે અને અંદર પણ સુખ આવવા જ લાગશે, એ અનુભવ થશે. એટલે કે સુખનો અનુભવ તરત આપણને ખબર પડે એવો છે કે હા, મારું અંતરમાં સુખ આવવા માંડ્યું પાંચ પંદર પચીસ વાર બોલી એટલે. હવે અનંત શક્તિ વાળો છું એ આપણને સીધું સમજમાં આવતું નથી કે મારી શક્તિ વધી ના વધી, કેવી રીતે વધી. એટલે શું છે તો કે ચંદાબેનની જે અવસ્થાઓ બહાર કે અંદરની જેમાં મુજાવાય એવું હોય કે છૂટા રહેવાય એવું ના હોય કે વિઘ્ન જેવું લાગતું હોય, તો એની સામે હું અનંત શક્તિ વાળો એવો શુદ્ધાત્મા છું. એટલે કે ચંદાબેનની બહાર કે અંદરની કોઈ પણ અવસ્થામાં મને મૂંઝવણ ના થાય, રૂકાવટ ના લાગે, અંતરાય ના લાગે, ભાર ના લાગે, એવો અનંત શક્તિ વાળો હું શુદ્ધાત્મા છું. એટલે રેફરન્સ ટુ કોન્ટેક્સ અનુભવ છે. આ શું છે કે પૂતગલ વિઘ્નો અનેક પ્રકારના હોવાથી તેની સામે હું અનંત શક્તિ વાળો એવો શુદ્ધાત્મા છું. મોહનીય અનેક પ્રકારની હોવાથી તેની સામે અનંત સુખધામ એવો શુદ્ધાત્મા છું. તેવી રીતે જ્ઞાન દર્શનની વાત છે. એટલે ભલે એવું બોલે પ્રકૃતિ તો એને કહેવાનું કઈ વાંધો નહીં, એ હોમિયોપેથીની દવા હોય કે આ દવા હોય, ધીમે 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 પરિણામ સ્વરૂપ થશે. આ એક વાત થઈ છે. બીજી વાત એવું છે કે હું કોણ છું, ના હું કોણ છું તો નક્કી થઈ જ ગયું છે કે વ્યવહારથી હું ચંદાબેન, પણ નિશ્ચય નિર્ણયથી હું શુદ્ધાત્મા જ છું. એટલે હવે એવું કઈ હું કોણ છું એ બોલવાની જરૂર નથી. ત્રીજી વાત કે જો આમ સીધું હું શુદ્ધાત્મા છું, અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, આપણને બરોબર એ ના લાગતું તો આ ઇન્ટરિમ પ્રયોગમાં દીપક આનંદજી આજકાલ જે કરાવડાવે છે તે બોલવું કે હે શુદ્ધાત્મા ભગવાન તમે અનંત જ્ઞાન વાળા છો, હે શુદ્ધાત્મા ભગવાન તમે અનંત દર્શન વાળા છો, હે શુદ્ધાત્મા ભગવાન તમે અનંત શક્તિ વાળા છો, હે શુદ્ધાત્મા ભગવાન તમે અનંત સુખના ધામ છો, હે શુદ્ધાત્મા ભગવાન આપના અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત શક્તિ અને અનંત સુખનો મને પણ અનુભવ રહે એવી રીતે હું આપનામાં અભેદ ભાવે હું શુદ્ધાત્મા જ છું એ રીતે રહી શકું, એમ કર આપ મારી પર કૃપા વરસાવ, તો એ પણ થઈ શકે છે. પરંતુ આપણે આ ડાયરેક્ટ બહુ અદ્ભુત પ્રયોગ દાદા ભગવાને આપેલો છે કે હું શુદ્ધાત્મા છું એના ગુણો સાથે સિદ્ધ સ્તુતિ કહેવાય છે અને જેટલું બોલશો એટલું આપણને અંદર ઉઘાડ અને આનંદ વધશે. અને ખાસ કરીને વ્યવહારમાં જે અવસ્થા ઊભી થાય, ક્યાંક સમજણ ના પડતી હોય ત્યારે કવિરાજે કીધું કે ત્યારે બોલવું કે અનંત દર્શન વાળો છું, વ્યવહારમાં કંઈ ગૂંચવામણ લાગતી હોય ત્યારે બોલવું કે અનંત જ્ઞાન વાળો છું, કોરોનાની બીક લાગતી હોય તો બોલવું કે અવ્યાબાદ સ્વરૂપ છું, અવિનાશી છું. આવી રીતે જે જો કોઈ આપણને સારું ખરાબ વર્તે અને આ પ્રકૃતિને અસર થાય ત્યારે બોલવું કે ડિસ્ચાર્જ માન એ ગુરુ લઘુ સ્વભાવ વાળું છે, હું આ ગુરુ લઘુ સ્વભાવ વાળો એવો શુદ્ધાત્મા છું. મન ગૂંચવાડતું હોય, બધું એમ લાગતું હોય કે મારાથી છૂટા નથી રહેવાતું, ભેગું થઈ જવાય છે, તારે બોલું કે હું નિર્વિચારી એવો શુદ્ધાત્મા છું, હું ટંકોત્કીર્ણવત એવો શુદ્ધાત્મા છું. એવી રીતે જ્યારે જે જરૂર પડે તે ટાંકણું આપણે મારીએ ભેદ વિજ્ઞાનનું, તો બહુ સુંદર અનુભવ થશે. આ બીજી વાત છે. એમને એમ બોલીએ ગુણો
तो बराबर छे, पण ज्यारे अंतर में जे अवस्था उभी थाय त्यारे एप्लीकेबल टाकड़ू लगाड़िए तो बहुत ज सरस काम थाय। समझायू चंदाबेन? आपकी समझ में आया मेरी बात? हाँ, यदि प्रकृति में कोई तीन बात कोई कही मिले। तीन बात कही मैंने और वो सभी अवस्था में लागू होगी। तीन बात कही, एक डायरेक्ट सिद्ध स्तुति की बात कही, दूसरा अंतरात्म स्थिति में हे शुद्धात्मा भगवान आप ऐसे हैं ऐसी बात कही, और तीसरी बात की प्रकृति में अंदर बाहर जो संयोग और अवस्थाएं खड़ी होती है उस समय जो एप्लीकेबल है वो वाक्य हम इस्तेमाल करें, और उस समय जो हमें छुटापन का मुक्ति का अनुभव होगा तो वहां तुरंत अनुभव होगा कि नहीं ये प्रकृति की नहीं मेरी शुद्ध की आनंद की शुद्धात्मा की असर में मैं अनुभव मैंने किया। वेरी नाइस। वैसे थर्ड सिचुएशन में थर्ड सिचुएशन में जो होते हैं ना उसमें मोस्टली दादा ने बे आगे जो है ना कोई भी ये भी रीते भी भोगटो आवे तो पोते अंदर ये भी ऑब्जर्व करो कि બધા પૂતગલ ભાવો એવી રીતે આ બધા જ ભાવો છે, સાસુ નો ભાવ હોય, વહુ નો ભાવ હોય, દીકરી નો ભાવ હોય, તો આપણે કહીએ કે રિલેટિવ સ્ત્રી ભાવો છે, હું તો શુદ્ધાત્મા અમૂર્ત એવો શુદ્ધાત્મા છું। આવી રીતે જે જે પ્રાકૃતિક ભાવો અસર કરી રહ્યા છે એમાં આપણે વિજ્ઞાન વાપરીશું તો તરત શુદ્ધાત્માના ગુણો અને ભાવમાં આવી જશું, એનો અનુભવ થશે। પ્રકૃતિના અસરોથી અને એના પરિણામથી જુદાપણાનો અનુભવ થવો અને પોતાના ગુણોનો અનુભવ આવવો તે શુદ્ધાત્માનો અનુભવ અને એ દાદાનો પ્રયોગ। ઠીક છે? હા, વેરી નાઇસ, વેરી નાઇસ, ઓલ થ્રી પ્રયોગ આર વેરી નાઇસ, થેન્ક્સ। જય સચિદાનંદ, કવિરાજ કઈ કહેવા માંગે છે આમાં? ચોક્કસ ચોક્કસ ભરતભાઈ, ભરતભાઈ વ્યવહારી રૂપકને જગમાં આવે તંત તોફાન, તત્ક્ષણ હાજર થઈ જશે દાદા ક્રમ જ્ઞાન, આવે સામે ગુડ પ્રશ્નો ગુંગળાવે સુજ ડખો ડખલ, હું અનંત દર્શન વાળો છું કઈ પ્રગટ કરો સમભાવ નિકાલ, સમજણ પડતી હોય ન જ્યારે મતી મુંજાએ વ્યવહારે, હું અનંત જ્ઞાન વાળો છું જો સમજણ દોડી સથવારે, વેદન મન દેહે વેદાય નિર્વેદક ને કશું ન થાય, હું અનંત સુખ નું ધામ છું બોલે શાશ્વત સુખ જ સુખ વર્તાય, મન દેહે બળ ઘટે જિયારે શારીરિક શક્તિ ક્ષીણ થાય, હું અનંત શક્તિ વાળો છું કહેતા શક્તિ દોધ પ્રપાત સહાય, શક્તિ દોધ પ્રપાત સહાય। ફેન્ટાસ્ટિક, જય સચિદાનંદ। બીજી એક વાત ડોક્ટર સાહેબ, જે દાદા એમ કીધેલું છે ને કે શુદ્ધાત્મા થયા પછી શુદ્ધાત્મા બોલે તે શુદ્ધાત્મા થાય, પણ શુદ્ધાત્મા થયા વગર લાખ અવતાર બોલે કે હું શુદ્ધાત્મા છું તે કશું વડે નહીં, એનો શું મતલબ થાય અહીંયા? એનો હા, એનો મતલબ મને એવું સમજાય છે કે જ્ઞાની પુરુષની
પોતાની અદ્ભુત દેહાતીત મુક્ત દશા પરમાત્મા દશા દેહમાં હોવા છતાં જે એક ક્ષણ પણ દેહમાં નથી એવી દશા અને એમના અદ્ભુત પ્રયોગ થકી જે રિલેટિવ અને રિયલ એટલે કે ભ્રાંતિ રસનો જે સાંધો જે છે એ જ્યારે જ્ઞાનીથી તૂટે છે અદ્ભુત પ્રયોગથી પછી એને શુદ્ધ ચિત્તથી હું શુદ્ધાત્માનું દર્શન થાય છે શુદ્ધ ચિત્તનો અનુભવ થાય છે શુદ્ધ જ્ઞાન દર્શનનો અને પછી એ શુદ્ધાત્મા બોલે એટલે કે એની ભજના કરે તો એના પરિણામ ઉત્પન્ન થશે એ સિવાય એન્ફોર્સ નથી થતું એન્ફોર્સ નથી કરતા અહીંયા હા ના ના એ સ્વાભાવિક ભજના છે ચંદાબેનને જે કીધું ને એટલે અહીંયા એન્ફોર્સ નથી કરતા કારણ કે થઈને પછી બોલે છે આ થઈને પછી બોલે છે પણ જે થયા નથી એટલે કે વૈજ્ઞાનિક રીતે આમાં કોઈ બીજી વાત નથી પણ વૈજ્ઞાનિક રીતે ત્યાં ભ્રાંતિ રસ આગળ જે સાંધો છે એક જાતનો એ જળ ચેતન વચ્ચેનો વિભાવિક રસ છે એ જ્યાં સુધી તૂટતો નથી ત્યાં સુધી બોલબોલ કરવાથી એને એ ચિત્ત શુદ્ધ થતું નથી અથવા એનો અનુભવ નથી થતો પાછો ને પાછો એને શંકા જ રહ્યા કરે છે હું આ હોઈશ કે આ હોઈશ હું શૈલેષ છું કે શુદ્ધાત્મા એટલે નિશંકતા ઉત્પન્ન ના થાય એ ચિત્ત એમાંથી છૂટું પડીને શુદ્ધમાં આવી ના શકે ભ્રાંતિ રસ તૂટે નહીં એટલે શાસ્ત્રોમાં એને અનંતાનુબંધી આવરણ કહ્યા છે અનંતાનુબંધી આવરણ એટલે એક પ્રસંગમાં અનંત આવરણો ઉભા થઈ જાય ખસેડે ખસેડે તો પાછા આવી જાય હવે એ ટેકનિકલ આસ્પેક્ટ છે ના થાય તો પછી એ શુદ્ધાત્મા થયા સિવાય શુદ્ધાત્મા બોલે એના જેવી વાત થઈ તો પછી અહીંયા એન્ફોર્સ કરેલું એવું કહેવાય અહીંયા એન્ફોર્સ કરવાનો પ્રયત્ન કહેવાય પણ વળવાનું તો નથી એટલે ગોખી ને બોલે રામ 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 પોપટ રામ રામ બોલે એના જેવું થાય એમ કેવા માંગે ચંદાબેન આખો વૈજ્ઞાનિક પ્રયોગ વેરી ગુડ બહુ દિલ થી આભાર નીકળતા હૈ ક્યારે ગુરુ શિષ્ય ને ક્યારે ના કહે કે તું એમ બોલ કે તું દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા ક્યારે ના જોયા દાદા ભગવાન પરમિશન આપે કે અરે મારા જેવા તું પણ શેર બની જા તો આ ખૂબ ખૂબ આભાર લાગે દાદા ભગવાન નો ખૂબ ખૂબ અદભુત પ્રયોગ છે જય સચિદાનંદ ડોક્ટર સાહેબ આપણો સમય થયો છે ત્રિમંત્ર બોલાવજો ચંદાબેન ફોલો કરજો તમે એક મિનિટ ડોક્ટર ભરતભાઈ બોલો બુદ્ધાત્માના સ્વપર દર્શન માણે કટારી નિત્ય પૂનમ ઠંડક આણે સૂરજ કિરણ જ્ઞાની ને હર પલ ગુરુ પૂનમ જય સચિદાનંદ નમો વજ્રાયાણમ નમો લોહે સવ સાહુણમ નમો લોહે સવ સાહુણમ એસો પંચ નમકારો એસો પંચ નમકારો સવ પાવક પનાસનો સવ પાવક પનાસનો મંગલાનં ચ સવેસિમ મંગલાનં ચ સવેસિમ પરમં હવૈ મંગલમ પરમં હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે ઓમ નમો ભગવતે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ આગળનો પ્રોગ્રામ 3 વાગે હિન્દી સત્સંગ 4:30 કીર્તન ભક્તિ અને આરતી 6:30 યુથ ફોરમ 7:45 જુનિયર ફોરમ રાત્રે 9 વાગે વર્લ્ડવાઇડ સત્સંગ અને પધારજો જરૂરથી ફરીથી આપણે 10 મિનિટના છૂટાપણાના સામાયિક સાથે પહેલી કલમ જ્યાં ભંગ થઈ છે તેના પ્રતિક્રમણ કરીશું ને દિવસ દરમિયાન સમય મળતા એ જ પ્રયોગ હમણાં દિવસભર રાખીશું પહેલી કલમ જ્યાં ચુકાય છે તે છૂટાપણાના સામાયિક સાથે જય સચ્ચિદાનંદ